પેલા નાના ઋષિ ને કે છે યસ્યામતમ, કયા જે પેલા પ્રશ્નો પૂછવા ગયા છે એને, જે એમ કે છે હું કઈ નથી જાણતો ભાઈ, હું કઈ નથી જાણતો, યસ્યામતમ તસ્ય મતમ, એમ સમજવું કે કઈક જાણે છે, એ કઈક જાણે છે. અને યસ્ય મતમ નવેદ સ, જે ચારે તક ટોલ વગાડે છે, આવો હું બધું જ્ઞાન જાણું છું, આવો મારી પાસે બધું જ્ઞાન છે, નવેદ સ એ કશું જાણતો નથી. અવિજ્ઞાતમ વિજાનતામ, વિજ્ઞાતમ અવિજાનતામ, જે લોકો જાણવાનો દાવો કરે છે, પૂર્ણતાનો દાવો કરે છે, અવિજ્ઞાતમ એમને કશું ખબર નથી, અને વિજ્ઞાતમ અવિજાનતામ, અને જે એમ કે છે કે અમે કશું નથી જાણતા. વેદની એક વાત, ઉપનિષદની એક વાત સમજી લેજો. ઉપનિષદ જ્યારે પણ બ્રહ્મ વિશે, પરમાત્મા વિશે કંઈક કહેવા માંગે છે, ત્યારે પહેલો શબ્દ મૂકે છે નેતિ નેતિ નેતિ. આ એના રહસ્યોના રહસ્ય છે. ઇતિ એટલે સમાપ્તિ, ઇતિ એટલે એન્ડ, ઇતિ એટલે પૂર્ણતા. બસ હવે અહીં પૂરું થઈ ગયું, બસ હવે આગળ કઈ નથી. નહીં, નેતિ નેતિ ને, એનો ઇતિ નથી, ઇતિ નથી, ઇતિ નથી. જેનો ઇતિ નથી એને તમે પૂર્ણ વિરામ મૂકી દીધું, એને તમે એક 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 નાની સરખી ડબ્બીમાં પૂરી દીધું. ત્યારે કોઈ એમ કે મને બ્રહ્મનો અનુભવ થયો, એનો અર્થ એવો નથી કે બ્રહ્મને પૂર્ણ રૂપથી જાણી લીધો. તમે બદ્રીનાથ જઈને આવ્યા, તમે કેદારનાથ જઈને આવ્યા, હવે તમને કોઈ એમ પૂછે કે તમે હિમાલય જોયો છે, તો તમે કહો હા હિમાલય જોયો છે, બરાબર. પણ તમે સંપૂર્ણ હિમાલય જોયો છે? કોઈ તમે હિમાલયની વાત જવા દો, તમને કોઈ એમ પૂછે કે તમે પેટલાદમાં કેટલા વર્ષથી રહો છો, કે 60 વર્ષથી. પેટલાદ જોયું છે? પેટલાદમાં રહીએ છીએ, પેટલાદ નહીં જોયું હોય તો પેટલાદ તમે જોયું છે, પણ તમે સંપૂર્ણ પેટલાદ જોયું છે એવો દાવો તમે કરી શકો ખરા? પેટલાદમાં એવી કેટલીય ગલીઓ છે, ગલીઓમાં એવા કેટલાય ઘર છે, ઘરોની અંદર એવા કેટલાય માણસો છે જેને તમે 60 વર્ષ પછી પણ જાણતા, તો સમજાય છે? તો પેટલાદ એ નેતિ નેતિ ખરું કે નહીં? પેટલાદ પણ નેતિ નેતિ ખરું કે? પેટલાદમાં 60 વર્ષથી તમે રહો છો, અને 60 વર્ષથી રહેવા છતાં પણ તમે પૂરા પેટલાદને જાણી શક્યા, પૂરા અમદાવાદને જાણી શક્યા નથી, પૂરા મુંબઈને જાણી શક્યા. અમે તો પેટલાદનો એક ભાગ જોયો છે, અને તે ઉપર ઉપરનો જોયો છે. તમે ફલાણા ભાઈને જાણો છો? હા, ખાસ ભાઈબંધ છીએ. જાણો છો, એક વાત અલગ થઈ, પૂરેપૂરા જાણો છો? કોઈ જાણી શકે? 60 વર્ષથી સ્ત્રી અને પુરુષ પતિ પત્ની થઈને બે સાથે રહેતા હોય, સાથે ને સાથે, તો એ પુરુષ પત્નીને પૂરો ના જાણી શકે, અને પત્ની પુરુષને પૂરું જાણી શકે? આ ઉપનિષદની દ્રષ્ટિ છે. એટલે એ કહે છે ભાઈ બ્રહ્મ તો બહુ દૂરની વાત રહી, એક માણસ બીજા માણસને પૂરેપૂરો જાણી નથી શકતો, એક માણસ એક ગામમાં રહે તો એ ગામને પૂરેપૂરો જાણી નથી શકતો, એક માણસ એક ફેક્ટરીમાં કામ કરે તો એ ફેક્ટરીને પૂરેપૂરો જાણી નથી શકતો, તો પછી તમે બ્રહ્મને કેવી રીતે પૂરેપૂરા જાણી શકશો? ત્યારે આપણે શું કહીએ, મેં હિમાલય જોયો છે બસ, અને હિમાલય જોયો છે એટલે બહુ જ વાત પૂરી થઈ. એમ અહીંયા ઉપનિષદમાં પણ એમ કહ્યું અસ્તિત્વોપલબ્ધવ્યમ, માત્ર એ છે, અને છે એનો દાવો પણ નમ્રતાથી, એનો દાવો પણ. હિમાલય તમે ગયા, બદ્રી કેદાર ગયા, એમાં અનુભવ શું કર્યો? તમે શું જોયું? મૂર્તિ જોવા ગયા? મૂર્તિ તો અહીં જોઈએ, એટલી બધી મૂર્તિઓ છે. રામેશ્વર કઈ મૂર્તિ જોવા નથી જવાનું હતું, અને જે લોકો મૂર્તિ જોવા જાય છે ને એમની યાત્રા થાય તોય વાહ વાહ, અને યાત્રા ના થાય તોય મૂર્તિઓ અહીં નથી. મૂર્તિ નહીં એટલે બે મુદ્દાને સમજી લેજો, પ્રવાસ અને યાત્રા, પ્રવાસ અને યાત્રા. યાત્રા શ્રદ્ધાથી થાય, અને પ્રવાસ જિજ્ઞાસાથી થાય, પ્રવાસ જિજ્ઞાસાથી થાય, યાત્રા શ્રદ્ધાથી થાય. એને શ્રદ્ધા છે, બધું ગંગાજળ પીધું, નાયા. ઘણી વાર જઈએ ભાઈ રવા દો, અહીં કઈ નાવું નથી, આ ગંગોત્રીનું ઠંડુ પાણી છે, માથે ચડાવી લો. ના ના મહારાજ, નાવું જ છે. એટલે નવું ત્યારે ટાઢ ચડે પછી તમારી વાત. અમરનાથ ગયેલા એક બેનને એવી ટાઢ ચડેલી ને, એવી ટાઢ ચડેલી ને, લે કીધું ના આવે, ના લાવા ટાઢમાં, ટાઢમાં ના હોય પેલી મોક્ષ થઈ જાય અહીંયા, ઓહો કરે. હવે આ શું છે? શ્રદ્ધા છે.
બરાબર, એની શ્રદ્ધાને આપણે કદર કરવાની, પણ એ યાત્રા કરીને સમજણ નહીં વિકસી. દરેક માણસની અંદર શું છે, એમાં જિજ્ઞાસા છે. જિજ્ઞાસા છે એટલે યાત્રાની સાથે એનો પ્રવાસ થઈ રહ્યો છે. પશ્ચિમના લોકો શું કરે છે, પ્રવાસ પ્રવાસ, એટલે મંદિર કોણે બનાવ્યું, ક્યારે બનાવ્યું, એમાં આ આ આ થર કેમ મૂક્યો છે, આ મૂર્તિ કેમ મૂકી છે, આ ફલાણું શું છે, શિખર કેટલું ઊંચું છે, વગેરે વગેરે વગેરે, એને બધી માહિતી મેળવે છે. આપણને માહિતીને કઈ લેવા, લે દેવ ચોખા, જય ભગવાન. હેડો હવે જમવાનું તૈયાર થયું કે નહીં, બસ આવીને તરત જ પહેલો પ્રશ્ન પૂછે કે જમવાને કેટલી વાર છે. પેલો છે ને એ પેલો રખડે ભટકે, કારણ કે એની જિજ્ઞાસા છે અને જ્ઞાન વધારવું છે. એમાંથી પુસ્તક લખે, એમાંથી આખો આખો લેખો લખે. અને અહીં તો પછી પૂછો, યાત્રા કરી આવ્યા તો કે આ ક્યાં ક્યાં ગયા હતા, ચોપડી માં લખ્યું છે એમ કે વાંચી લો. હવે ચોપડી પછી કોણ કોઈ બીજું જોડે હોય ને એને કહેજે બધું લખજો, ભાઈ આપણે ક્યાં ક્યાં ગયા, એને કઈ કથા ગમ કશી ખબર નથી. એને એમ છે ચાર ધામની યાત્રા કરી. એટલે યસ્ય મતમ તસ્ય મતમ, મતમ યસ્ય ન વેદસ, અવિજ્ઞાતમ વિજાનતામ, વિજ્ઞાતમ અવિજાનતા. એ ભાઈ પેલો મોટો ઋષિ નાના ઋષિને કહે છે, આ જ્ઞાન છે એ અનંત છે, અને જ્ઞાન છે એ પરમાત્મા છે, અને પરમાત્મા છે એ નેતિ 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 છે, એનો કોઈ ઈતિ નથી, ઈતિ નથી, ઈતિ નથી. ઘણી વાતો મગજમાં આવે, પણ હવે વધારે ચર્ચા કરવી એ પ્રકરણ પૂરું કરવું છે. આગળ એક બીજું પ્રકરણ શરૂ થાય છે અને આખ્યાયિકા છે, અને આખ્યાયિકા મેં તમને કહેલી છે, મેં તમને કહેલી છે, પણ તે છતાં મારે જે રીતે કહેવી છે ફરી કહીશું. એને એની શરૂ કરતા પહેલા મુદ્દો સમજી લેજો. જીવન એટલે શું? ઉપનિષદને જીવન, ઉપનિષદ જીવનને કઈ કઈ દ્રષ્ટિથી જુએ છે, કયા એંગલથી જુએ છે? જીવન એટલે સંઘર્ષ, નોટ કરજો, જીવન એટલે સંઘર્ષ, સંઘર્ષ. બસ આવો અર્થ કરવો છે જીવન એટલે સંઘર્ષ. કે હા, એક બાળક જન્મે છે, જન્મતા જ એને સંઘર્ષ કરવો પડે છે, કરવો પડે છે. હરણીનું બચ્ચું જન્મે છે, તમને ખબર હોય કે ના હોય, 20 મિનિટમાં એ ઊભું થઈ જાય છે, 20 મિનિટમાં, અને 40 મિનિટમાં દોડતું થાય છે. કારણ કે એને વાઘ વચ્ચે, વરુ વચ્ચે, દીપડા વચ્ચે એને જીવવાનું છે. તમે વાઇલ્ડ લાઈફની કેસેટો જુઓ તો તમને ખ્યાલ આવે, 20 મિનિટમાં એ બચ્ચું જન્મ્યું, 20 મિનિટની અંદર તો આમ તેમ લથણીયા ખાતા ખાતા ઊભું થઈ ગયું, એની માએ એને ચાટી લીધું, 40 મિનિટમાં માની સાથે દોડતું થઈ ગયું. હવે માણસનું છોકરું છે, 12 મહિના લગભગ થતા હશે, 8 મહિના 9 મહિના ઊભું થતા ચાલતા, કેમ પેલાને 1 વર્ષ ચાલતા થાય તો મારી નાખે. જેણે એ બચ્ચાની ડિઝાઇન બનાવી છે ને, એને ઊભા થવાની ડિઝાઇન બનાવી છે, એને ચાલવાની ડિઝાઇન બનાવી છે, પશુ પક્ષીઓની ડિઝાઇન બનાવેલી છે. તમે જુઓ, કુદરતને જુઓ, અને કુદરતને જોશો એટલે પરમાત્મા તમને આપોઆપ દેખાવા લાગશે. આપણી ભૂલ ક્યાં થાય છે, કુદરતને પડતી મૂકીને આંખ મીચીને અંદર જોવા માંડીએ છીએ. અંદર જોવા માંડો એટલે મન બહાર કૂદકા મારવા નીકળે છે, લે ઉભા રહે હવે તને ખબર પડી. મન છે ને અંદર કુદા કૂદ કરે છે. કોઈ તળાવને જઈને જોજો, એ તળાવમાં ડેડકા છે, એમાં માછલા છે, કાચબા છે, છે ને. જ્યારે તળાવના મોજા બરાબર આવતા હોય છે ને, આંધી આવતી હોય છે ને, તળાવની અંદર તોફાન આવતું હોય છે ને, બધા ઠંડા થઈને બેસી જાય છે. જોજો, અનુભવ કરવો હોય તો કરજો, બધા બેસી જાય છે. પછી આંધી ચાલી ગઈ, વંટોળિયો ચાલ્યો ગયો, હવે તળાવમાં શાંતિ છે, એટલે પછી ડેડકું માથું બહાર કાઢે, માછલા બહાર કુદાકૂદ કરે, કાચબા બહાર નીકળે. અર્થ સમજ્યા તમે? આ જે મન છે ને, એ મન ઉપર કોઈ ટેન્શનની આંધી આવે, કોઈ જવાબદારીની આંધી આવે, એટલે અંદર પડેલા જે ડેડકા છે ને, માછલા છે ને, એ બધા ચૂપચાપ બેસી જાય. બેસી જાય કે ના બેસી જાય, જોજો તમે. જ્યારે તમારી જવાબદારી, તમારી ભાર, કંઈક તમારું આવું તેવું છે, બધું અંદરના પૂર્વના સંસ્કારો, વિકારો, કોક જે કંઈક હોય, બધા ચૂપચાપ શાંતિથી બેસી જાય. હવે તમારું ટેન્શન, તમારો ભાર, તમારી જવાબદારી, એ બધું પૂરું થઈ ગયું. આમ પદ્માસન વાળીને બેઠા એટલે પેલા ડેડકા બહાર માથું કાઢવા માંડ્યા.
પેલા માછલા છે ને એ બાર્ક માથું કાઢવા માંડ્યા. એને જોયું કે હવે કઈ આધી બાધી આવે છે. તને કંટાળી ગયા, ત્રાસી ગયા, તમે રસ્તો જૂંધો પકડ્યો છે, તમે રસ્તો જૂંધો પકડ્યો છે. એટલે ઉપનિષદ અને ભગવદ્ ગીતા બેના માર્ગ ને તમે સમજો. એ તમને સહજ માર્ગ છોડાવવા નથી માંગતા. તમે સુથાર છો ને, વાંસલો લઈને કડો, દિવસે કડો, ટાઈમ હોય તો રાત પાલી કરો, બે પૈસા કમાવો અને પોતાનું નવું ઘર બનાવો, બે પૈસા કમાવો. તમે વેપારી છો, દુકાને બેસો. અને વેપારીઓ માટે તો એવું કહેવાતું કે જે માણસ છે ગુંદર લગાવીને બેસે ને એ જ વેપાર કરી શકે. અરે હમણાં ક્યાં ગ્રાહક આવે છે, અહીં જાય, પણે જાય, પણે જાય. એટલે પેલા હોય ને ગ્રાહક હોય તો આ તો ભાઈ રહેતા જ નથી, એની દુકાન લાંબી ચાલી ન શકે. બેસવું એ તપ છે. તમે જે છો એ તમારું કામ કરો, કામ છોડો નહીં. કામ એ સાધના છે અને કામ એ કામને જીતવાની સાધના છે. કામના દ્વારા કામને જીતવાનું. હવે કામ પડતું મૂક્યું, શું કરો છો? કે બસ એક ભાઈ અહીંયા આવતા મારે ત્યાં પહેલા, સરસ મજાનો ચાંદલો કરે કે મારા જમવું છે. સારું કીધું, હાલો બેસાડીએ જમવા, મારી સાથે બેસાડો. શરૂમાં તો સાથે બેસાડો, પછી થોડીક વાર થાય થોડુંક ઘી આવવા દો, એમ કે થોડુંક ઘી આવવા દો. એટલે કીધું આપો એને, હવે મેં આયા હોય એટલે બે ચમચી ઘી આપો, ચાર ચમચી ઘી આપો, થોડો ગોળ હોય તો આવવા દેજો, એમ કે ગોળ. મેં પૂછ્યું કે તમે શું કામ શું કરો છો? છછંગ કરીએ છીએ, એમ કે છછંગ સત્સંગ. ઓ મેં કહ્યું કામ તો ઘણું સારું લીધું છે. હવે પછી તો એ રોજ સત્સંગ કરવા આવવા માંડ્યા. ત્યારે આ નક્ષત્ર કે એવું નહીં કરેલું, હું એકલો જ રહું અહીંયા. રોજ જ સત્સંગ એટલે પેલું ઘી આવવા દો, પેલું કોળ આવવા દો. આ માણસ સત્સંગ નહીં કરી શકે, આ તો નવરા માણસો છે અને ભારરૂપ છે, બોજારૂપ છે, ભારરૂપ છે. માર્ગ ભૂલેલા છે, એ માર્ગ ભૂલેલા છે અને લોકોને પણ માર્ગ ભૂલાવશે. એ રસ્તે નહીં ચડાવે, કારણ કે પોતે જ રસ્તે નથી ચડેલા. એટલે અને જે લોકો કામ કરે રસોડામાં, ફલાણે ફલાણે, તમે એનો ચહેરો જોજો, એનું મન જોજો કેટલું પ્રફુલ્લિત રહે છે. એટલે ઉપનિષદ શું કહે છે? ઉપનિષદ એમ કહે છે, ભાઈ તું કામ કરજે, પુરુષાર્થ કરજે. અને જે પરમેશ્વર છે ને એ તો નેતિ નેતિ. બ્રહ્માનંદના ભજનો તમે જોજો, પ્રભુ તેરી મહિમા કિસબિત ગાઉં, પ્રભુ તેરી મહિમા કિસબિત, જાકો અંત કહી નહીં પાઉં. તારો કોઈ અંત છેડો દેખાતો? આ તો વાત થઈ. હવે આ જે બીજો અધ્યાય શરૂ થઈ રહ્યો છે ને, બીજા અધ્યાયમાં સંઘર્ષ કથા છે. કેવી કથા છે? સંઘર્ષ કથા. સામાન્ય રીતે જે ત્યાગ વૈરાગ્યનો માર્ગ છે, એટલે પ્રત્યક્ષ ત્યાગ વૈરાગ્યનો જે માર્ગ છે ને, એમાં સંઘર્ષ છોડાવવાની વાત છે. છોડો આ સંઘર્ષ, છોડો આ ઝઘડામાં પડવા જેવું. ચાલો આવો આ બાજુ આવો, હું તમને એક પ્રસિદ્ધ આખ્યાયિકા કહું, સંભળાવો. કાશીનો રાજા અને મગધનો રાજા, બે બળવાન બંને, અને નિયમ છે કે બે બળવાન હોય ને એમાં ઝઘડા થાય, અને એક જ ધંધાના હોય એને વકીલ વકીલ લડે અંદર અંદર. ડોક્ટર ડોક્ટરને સ્પર્ધા હોય, હોય કે ના હોય? ડોક્ટરને વકીલને સ્પર્ધા ના હોય. એક વકીલ પાસે જઈને તમે એમ કહો કે પેલા ડોક્ટરનું બહુ જામ્યું છો, તો એને કંઈ વાંધો ના આવે. પણ એક બીજા ડોક્ટર પાસે તમે જઈને કહો કે પેલા ડોક્ટરનું તો બહુ જામ્યું છે, કે અમે ભેગા જ ભણતા હતા, એને કંઈ શકોરું આવડતું નહોતું, આ તો લોકોને આ પાસે જમાઈ બેઠો છે, એને કંઈ શકોરું આવડતું નહોતું. કેમ? ધંધાભાઈ છે ને એ સ્પર્ધક છે, અને સ્પર્ધા હોય ત્યાં ઈર્ષા ને નિંદા રહેવાની રહેવાની ને. એવું અમારું પાછું, હું ભાઈ અમે એમાંથી બકાત નહીં, તમે એમાં એમાં અમે બધા. એટલે ઉપનિષદે આખ્યાયિકા શરૂ કરવાની છે, અને શરૂમાં શું કહે છે? બ્રહ્મ દેવે પ્યો વિજ્ઞે. હજુ આખ્યાયિકા પછી શરૂ કરું, થોડી વાત કહું પછી. ત્યારે પેલો એક કાશીનો રાજા અને એક મગધનો રાજા છે, બેને સ્પર્ધા. પણ બંનેમાં ફરક શું? કાશીનો રાજા શૂરવીર ખરો પણ ઉદાર નહીં, ગુણો નહીં,
અને મગધનો રાજા શુરવીરે ખરો અને ગુણવાને ખરો. વિદ્વાનોની કદર કરે, ગરીબ ગરબાને દુખી ન કરે, રક્ષા કરે, આ બધા સદગુણો કહેવાય. આ વાતને પણ સમજજો. તમારી પાસે પાંડિત્ય હોય પણ સદગુણો ન હોય તો સદગુણો વિનાનું પાંડિત્ય જે કેવું છે, એ તો સુગંધ વિનાના ફૂલ જેવું છે. ફૂલ ખરું પણ એમાં સુગંધ હોય, અને તમારી પાસે પાંડિત્ય છે ને સાથે સાથે સુગંધ પણ છે તો એ સોનામાં સુગંધ પડી કહેવાય. એક બીજી વાત છે કે જેના અંદર સદગુણો હશે ને તો એ સદગુણો ક્રિયામાં બદલાશે. ક્રિયામાં કેવી રીતે બદલાશે? તમારામાં ઉદારતા છે એટલે તમારે ત્યાં રોટલો મળશે, તમારે ત્યાં રોટલો મળશે એટલે તમારી કીર્તિ થવાની થવાની કે નહીં થવાની? ભાઈ ધંધાલી જવું છે એ ભાઈ ફલાણા ભાઈના ત્યાં જજો, તમને રોટલો મળશે. હવે એની કીર્તિ થશે કે નહીં થાય? એની કીર્તિ આપોઆપ થવાની. અને એની કીર્તિ થવાની તો એની બરાબર ચાલનારો જે બીજો છે ને એના પેટમાં દુખવાનું દુખવાનું ને દુખવાનું જ દુખવાનું, આ નિયમ છે. એમાંથી તો મહાભારત ઉભા થાય, એમાંથી રામાયણો ઉભી થાય, અને આનું નામ છે સંઘર્ષ કથા. તો શું આપણે સદગુણો છોડી દેવા, કોઈને જમાડવાનું બંધ કરવું, કોઈને મદદ કરવાની, કોઈને દુઃખ દૂર કરવાનું, એ બધું આપણા સદગુણો દૂર કરવા? માનો કે ગામમાં બે માણસોની પાસે મોટર છે. મેં સુણાવમાં જોયેલું, મારા ઓળખીતા એક શેઠ હતા, ગુજરી ગયા, બહુ ભલા માણસ. એ મોટરમાં બેઠા હોય તો આમ રોડ ઉપર જોયા કરે, અને કોઈ ગરીબ માણસ હોય, ખરપડી વાળો હોય ને, એના માટે ગાડી ઉભી રખાઈને બેસાડે. પેલા પેલા ઉભી રાખને અને બેસાડી દે. ઘણી વાર તો આપણને એમ નવાઈ લાગે કે તમે ક્યાં શેઠ અને આ સાવ ગરીબ માણસ એને બેસાડો છો. હવે આમને આવી ટેવ જ બધાને બેસાડે જ રાખે, ઓળખીતો હોય હોય બેસાડે, નોકર ચાકર હોય ગમે તે હોય જાણે. હવે આપણી ગાડી જગ્યા છે બેસાડી, આ એક માણસ છે. એક માણસ બીજો છે, એને ગાડી છે, કોઈને ગાડીને અડવાઈ દેતો એટલો નહીં, જતા હોય ને તમે ઓળખીતા હોય તો મોઢું આમ કરી લેવાનું, કારણ કે જો ચાર આંખ ભેગી થાય તો વરી પધાર પાછું કંઈક, એના કરતા મોઢું આમ કરી લો. પણ કોઈને નહીં બેસાડવાના, નહીં બેસાડવાના, તે નહીં જ બેસાડવાના. હવે એની કીર્તિ થશે ખરી? પૈસો હશે તોય એની કીર્તિ થશે. એટલે પેલા મગધનો રાજા છે ને એની બહુ કીર્તિ થવા લાગી, કાશીના રાજાથી જીરવાઈ એની, એને બહુ અસંતોષ. હે, એ મારી મારા કરતા એનું નામ વધારે થાય છે. બીજી વાત પણ યાદ રાખજો, પૈસા કરતા સ્ત્રીઓ માટે લડાઈઓ વધારે થઈ છે. થઈ છે ને, પૈસાની લડાઈ વધારે કે સ્ત્રીઓની લડાઈ વધારે? અને સ્ત્રીઓ કરતા નામની લડાઈ વધારે થઈ છે. સ્ત્રીઓના કરતા પણ નામની લડાઈ વધારે થઈ છે, નામ માટેની લડાઈ વધારે થઈ છે. એટલે એને આક્રમણ કરી દીધું, ચડાઈ કરી દીધી, મગધ દેશ ઉપર ચડાઈ કરી દીધી, બધું લશ્કર ભેગું કર્યું, મગધને રોંધી નાખો, રાજાને હરાવી નાખો, એની શું કીર્તિ થતી? મગધના રાજાએ જોયું આખું શહેર ઘેરી લીધું છે અને ભયંકર રક્તપાત થવાનો છે, ભયંકર લડાઈ થવાની છે, પૂરી તૈયારીથી ભાઈ આવ્યા છે. એણે રાત્રે આખા ગામને ભેગું કર્યું, આખા નગરને ભેગું કર્યું અને કહ્યું, જુઓ ભાઈ, આટલા વર્ષો સુધી મેં રાજ્ય કર્યું, મેં તમને સુખી બનાવવા માટેના બધા ભરસક પ્રયત્ન કર્યા, પણ આ કાશીનો રાજા છે એનાથી આ બધું જોયું જતું, એટલે લડાઈ કરવા માટે આવેલો છે. અને જો હું લડાઈ કરવા જાઉં તો હજારો માણસો મરી જશે, હજારો સ્ત્રીઓ વિધવા થશે, હજારો બાળકો છે એ અનાથ થશે, એટલે મારે લડાઈ કરવી. હવે આ રાજ્ય હું કાશીના રાજાને સોંપી અને હું પરિવ્રજ્યા ગ્રહણ કરું છું. આખ્યાયિકા છે. અને કાશીના રાજાને આમંત્રણ મોકલ્યું કે તમે પધારો અને આ રાજ્ય તમે લઈ લો, હવે ખુશીથી તમે આ રાજ્ય તમે સંભાળી લો, મારે હવે આ રાજ્ય જોઈતું, હું હવે સાધુ થઈ જઈશ, પરિવ્રજ્યા લઈ જઈશ. આને કયો માર્ગ કહેવાય? ત્યાગ વૈરાગ્યનો માર્ગ. ત્યાગ વૈ, અને લોકોએ એની કેટલી વાહવા કરી છે, ઓહો કેટલો ત્યાગી, એક ટીપુ લોહી ના પડવા દીધું, કેટલો ત્યાગી. પણ ઉપનિષદ અને ગીતાને જો પૂછવામાં આવે તો ઉપનિષદ ને ગીતા એમ કે આ ટાઈમે પરિવ્રજ્યા ગ્રહણ કરવાની હોય, આ ટાઈમે તો તમે લોહી રેડીને પણ
જે તમારી આન છે, જે તમારી શાન છે, જે તમારો ન્યાય છે, એનું રક્ષણ કરવું એ જ મુખ્ય વસ્તુ છે. ડિફરન્સ, બેનો ભેદ જુદો માલુમ પડે છે. એટલે ભગવદ્ ગીતા અને ઉપનિષદ આ બંને જીવનને કઈ દ્રષ્ટિએ જોયે છે? એ કહે છે જીવન એક સંઘર્ષ છે. કોઈ વાર ક્ષમાની જરૂર છે, કોઈ વાર ત્યાગની જરૂર છે, કોઈ વાર વૈરાગ્યની જરૂર છે. પણ જો તમે સંઘર્ષમાંથી બિલકુલ ખસી જશો ને તો તમે તમારા પક્ષને બહુ મોટો અન્યાય કરી દેશો ને, તમે તો એકદમ નકામી પ્રજા બનાવી દેશો. એટલે આગળ આવનારી જે ઉપનિષદની આખ્યાયિકા છે, એ આખી આખ્યાયિકાની ઉત્થાનિકા મૂળ છે. જીવનમાં સંઘર્ષ છે અને એ સંઘર્ષને તમે કેટલી રીતે પહોંચી શકો છો, અને જો તમે એને પહોંચી શકતા હોવ તો પ્રજાનું ઉત્થાન, અને જો ના પહોંચી શકતા હોવ તો પછી ભાગો, સિંધમાંથી ભાગીને ગુજરાતમાં આવો, અને ગુજરાતમાંથી ભાગીને મહારાષ્ટ્રમાં જાઓ, અને મહારાષ્ટ્રમાંથી ભાગીને પછી જ્યાં જગ્યા મળે ત્યાં જાઓ. એ પ્રજા પછી પોતાનું કોઈ સ્વમાન સાચવી શકે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદ્ગુરુ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. પતે હર હર મહાદેવ હર. ઉપનિષદોની કથા ચાલી રહી છે. એ કથાના પ્રસંગમાં આજે જન્માષ્ટમીનો પર્વ છે, અને જેમ ગોવર્ધન લીલાના પ્રસંગમાં બારે મેઘ તૂટી પડ્યા હતા, એમ અત્યારે પણ બારે મેઘ વર્ષી રહ્યા છે. જ્યારે બારે મેઘ વરસતા હોય તો એની અસર થવી સ્વાભાવિક છે. તો જરા ધ્યાન દો, ઉપનિષદનો જે ચાલુ પ્રસંગ છે કેનો ઉપનિષદનો, એને એક તરફ રહેવા દઈને જન્માષ્ટમીના નિમિત્તે થોડી ચર્ચા કરવાની છે. જરા ધ્યાનથી સાંભળજો, કૃષ્ણ શું છે? કૃષ્ણ એટલે કોણ? અને કૃષ્ણને આપણા શાસ્ત્રો સાથે, માનવ જીવન સાથે કયા સંદર્ભમાં જોવા જોઈએ? તો એના માટેના ત્રણ દ્રષ્ટિકોણો છે, યાદ રાખવા હોય તો રાખી લીધું. પહેલો દ્રષ્ટિકોણ માનવીય દ્રષ્ટિકોણ છે, બીજો દ્રષ્ટિકોણ દૈવી દ્રષ્ટિકોણ છે, અને ત્રીજો દ્રષ્ટિકોણ એ આધ્યાત્મિક દ્રષ્ટિકોણ છે. આ ત્રણ શબ્દો યાદ રાખજો. પહેલો દ્રષ્ટિકોણ છે એ માનવીય છે. માનવીય દ્રષ્ટિકોણ એવો છે કે જેમ માણસો થાય
એમ ભગવાન કૃષ્ણ પણ માણસ હતા, પણ બીજા માણસો કરતા વધારે સક્ષમ હતા. માણસ હતા અને બીજા માણસોની તુલનામાં વધારે શક્તિશાળી હતા, એટલે એમણે મહાન કાર્યો કર્યા. પાછળથી લોકોએ એમને ભગવાન તરીકે પૂજ્યા, પણ મૂળમાં એ માણસ હતા. આ એક પહેલો દ્રષ્ટિકોણ છે. પહેલા દ્રષ્ટિકોણમાં શું છે, તમારા શાસ્ત્રો જોઈશો, ખાસ કરીને મહાભારત, પુરાણો વગેરે, તો એમાં આ દ્રષ્ટિકોણને સમર્થન મળે એવી ઘણી વાતો છે. મૂળમાં આપણા ત્યાં ઉપનિષદ સુધીની જે પદ્ધતિ છે ને, એ એકેશ્વરવાદ છે. એક બ્રહ્મની ઉપાસના, એક બ્રહ્મની ઉપાસના. પછી ઉત્તરવર્તી કાળમાં, શ્રમણ ઉત્તરવર્તી કાળની અંદર આપણે એક વળાંક લીધો, અને વળાંકમાં આપણે એવું નિર્ણય કર્યો કે જ્યારે જ્યારે ધરતી ઉપર ભાર વધે છે, પાપ વધે છે, જુલમ વધે છે, ત્યારે ભગવાન અવતાર લે છે, અને અવતાર લઈને બધો ભાર છે એ હલકો કરી નાખે છે, ધર્મની સ્થાપના કરે છે, પછી પાછા પોતાના ધામમાં ચાલ્યા જાય છે. આ દૈવી દ્રષ્ટિકોણ છે. અને ત્રીજો દ્રષ્ટિકોણ છે એ આધ્યાત્મિક છે. મારું એક પુસ્તક છે, શ્રી કૃષ્ણ લીલા રહસ્ય, એ ભાગવત ઉપર લખાયેલું છે. તમારી કોઈની જિજ્ઞાસા થાય તો જરૂર વાંચજો. કૃષ્ણ એ કોઈ ઐતિહાસિક વ્યક્તિ નથી, એ કોઈ ઐતિહાસિક વ્યક્તિ નથી, પણ તમારા અંદર જે આત્મા છે, આત્માની સાથે આવેલા જે તત્વો છે, એ બધાને સાહિત્યની દ્રષ્ટિએ ગોઠવીને બનાવવામાં આવ્યા છે. હું તમને દાખલો આપીશ એટલે ખ્યાલ આવશે. મથુરાનો રાજા છે એ કંસ છે, અને એની બહેનનું નામ છે દેવકી છે. ભારતમાં ભાઈ અને બહેનની એક સંસ્કૃતિ છે, અને ભાઈ અને બહેનની સંસ્કૃતિનું મૂળ કારણ એ છે કે બહેન સાસરે જાય, સુખી થાય, દુખી થાય, પણ એની પાછળ એનો ભાઈ બેઠેલો છે, એના ભાઈઓ બેઠેલા છે, એટલે એની એક ઓથ રહેતી હોય છે. સ્ત્રીને સૌથી મોટામાં મોટી ઓથ છે ને, એ એના પતિની છે. પતિની ઓથ ન હોય તો પછી પિયરની છે, અને પતિની પણ ન હોય અને પિયરની પણ ન હોય અને કોઈની ન હોય તો એ સ્ત્રી છે ને એ નિરાધાર સ્ત્રી કહેવાય, અને એનું આંતર જગત બહુ દુખી હોય. જ્યારે જુઓ ત્યારે ડબડબ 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 આંસુ પાડ્યા જ કરતી હોય. એટલે આપણા ત્યાં પ્રાચીન કાળથી એક કલ્ચર, એમાં ભાઈ અને બહેન એ બેયને વર્ષમાં બે વાર મળવાના પ્રસંગ, ભાઈ બીજ અને બળેવ, બળેવ અને ભાઈ બીજ. કેટલીક વાર એવું બને ભાઈ સુખી હોય ને બહેન દુખી હોય, તો કેટલીક વાર બહેન સુખી હોય અને ભાઈ દુખી હોય, આવું બન્યા કરે. આ તો સંસાર છે. એટલે કૃષ્ણ કંસ છે ને, એ કંસે પોતાની બહેન દેવકીને બોલાવી, અને બોલાવીને ઘણા દિવસ સુધી વસુદેવ સાથે રાખી. પછી જ્યારે એને વિદાય કરવાનો પ્રસંગ આવ્યો ત્યારે એટલું આપ્યું, એટલું આપ્યું, એટલું આપ્યું, ગાડા ભરી ભરીને, રથો ભરી ભરીને આપ્યું. એવું લખ્યું છે કે મથુરા નગરીના રોડ ઉપર ગાડા જ ગાડા એટલું બધું ભરી ભરીને આપે. મારી બહેનને હું શું આપું, એમ શું ના આપું, એ બધું જોવા માટે લોકો ભેગા થયેલા. ઓહો, પોતાની બહેનને કેટલું બધું આપે છે. મારી તમને એક ખાસ ભલામણ છે કે વર્ષમાં બે વાર તમે બહેનને કંઈક આપજો, શક્તિ પ્રમાણે કંઈ ને કંઈ આપજો, અને મોટા ભાગે આપતા જ હોય છે. હવે આ બધું થયું, બધા ગાડામાં રથ બધું ભાગોળે પહોંચ્યું, છેલ્લા પ્રણામ કરવાના થયા. વસુદેવને કહ્યું કે હવે પધારજો, બહેનને પણ વિદાય આપી. અને બહેન અને ભાઈ બંનેનો એટલો બધો પ્રેમ છે, એટલો બધો પ્રેમ છે કે પેલી બહેનને સાસરે જવાનું ગમતું એટલો બધો પ્રેમ છે. અને એવામાં અચિંતાની એક આકાશવાણી થઈ,
ગડગડાટ કરતી આકાશવાણી થઈ અને આકાશવાણીએ કહ્યું, હે કંસ, આ તારી જે બેન છે એનો આઠમો ગર્ભ તારો દુશ્મન થશે, તને મારનારો થશે, તારી હત્યા કરનારો થશે. બસ આખી બાજી પલટાઈ ગઈ. આખી બાજી હતી તે. આ વાત તો તમે ઘણી વાર સાંભળી હશે, મારે એ વાતને લડાવવી નથી, વિસ્તાર નથી કરવો. તરત જ પેલા બધા ગાડા ભરીને જે આપેલું ને એ બધું લઈ લીધું પાછું વાળી. અને એટલું જ નહીં, દેવકી અને દેવકીના પતિ વસુદેવ એ બેયને જેલમાં પૂરી દીધા, ને મારવા લીધી, મારી નાખો, હત્યા કરો. એટલે ઘણા લોકો વચ્ચે પડ્યા, દયા માણસો વચ્ચે પડ્યા. સ્ત્રી હત્યાનું મહાપાપ લાગે. આપણે ત્યાં બાળ હત્યા, સ્ત્રી હત્યા, બ્રહ્મ હત્યા, ગૌ હત્યા, એ બધાને મહાપાપ માન્યું છે. હવે આ તો સ્ત્રી છે, એના ઉપર શું તલવાર ચડાવે છે? આખી જિંદગી તારા ઉપર કલંક રહી જશે, અને પછી ગંગાજળના ઘડા લાવી લાવીને ધોઈશ તો પણ આ કલંક મટવાનો નથી. વસુદેવ વચ્ચે પડ્યા, પછી એમ ઠેરવ્યું, ચાલો એમને જેલમાં પૂરી દો. વસુદેવ ને દેવકી બંનેને જેલમાં પૂરી દીધી. એક ઘડી વારની અંદર આખી બાજી હતી એ પલટાઈ ગઈ, બદલાઈ ગઈ. કેટલા આનંદથી, કેટલા પ્રેમથી એ સાસરે જવા નીકળી હતી, કેટલું બધું દાહેજો લઈને. એની જગ્યાએ જેલ, તોતિંગ દરવાજા, ભયંકર ભીષણ. તમે જેલમાં એક દિવસ રહ્યા હોતો, કરડવા દોડે, દિવાલો કરડવા દોડે, ક્યાં જવું? બહાર તો નીકળાય, સળિયા પકડીને ઉભા હોય, ક્યાં જવું? બેયને નાખી દીધા જેલ. આ પહેલી ઘટના થઈ. અને પહેલી ઘટનાના મૂળમાં લખેલું આ વિદ્યાવતામ ભાગવતે પરીક્ષા, આ કોઈ કથા નથી, આ રહસ્ય છે. અને એને રહસ્યને જો તમે કથા માની લો તો એમાં લખનાર કરતા માની લેનારનો મોટો દોષ કહેવાય. હું તમને બે ત્રણ પ્રશ્નો પૂછું. એ આકાશવાણી કોણ હતો? આકાશવાણી તો કોઈ દૈવી શક્તિ જ હશે. એને ઉતાવળ શું કામ કરી? શા માટે કંસને કહ્યું કે તારો આઠમો તારો કાળ તો આઠમો ગર્ભ થશે એવું કહ્યું? શા માટે એવું ના કહ્યું હોત તો આ કઈ થાત ખરો? જો એ કંસના પક્ષની હતી તો સાત બાળકો જન્મી લે પછી એને કહેવું હતું, આ આઠે આઠ બાળકો મરી ગયા એ તો ના મરો. આકાશવાણીએ સારું કર્યું, ખોટું કર્યું? ખ્યાલ આવે છે? કેમ ઉતાવળ કરી? ચાલો બીજી વાત. હવે વસુદેવ છે, એમને પછી બીજી પત્નીઓ પણ છે, રોહિણી પણ છે, એમાંથી બલરામ થયા, રોહિણી પણ છે. તો બહુ બહુ તો એટલું થઈ શક્યું હોત કે વસુદેવને કહ્યું હોત કે તમે જાઓ, મારી બહેન હવે મોકલવાની, અમારે કાયમ માટે અહીં રહેશે. તો વસુદેવને વિદાય કરી દીધા હોત અને દેવકી છે એ દેવકીને રાખી લીધી હોત તો આ જેલમાં પૂરવાની કઈ જરૂર પડી હોત ખરી? અને જેલમાં પૂર્યા તો બેને ભેગા પૂર્યા પાછા. હવે જો તમે જાણો છો કે આમાંથી મારો કાળ ઉત્પન્ન થવાનો છે તો એટલી બુદ્ધિ આપનાર કોઈ નહીં મળી હોય કે બેને જુદા કરી નાખો, અને જુદા કરી નાખ્યા હોય તો કોઈ ભય રહે? તમને એમ નથી લાગતું કે આમાં કંઈક રહસ્ય મૂકેલું છે? હવે જો એ રહસ્યને તમે ના જાણો કે ના પામો, ને 100 ભાગવતની સપ્તાહ સાંભળો તોય હતા ત્યાં. એટલે લખેલું છે, ક્વચિત ગ્રંથ ગ્રંથિ રિહ પ્રયત્નાત ન્યધાઈ મયા. મેં આમાં જાણી કરીને ગાંઠો મૂકેલી છે. ક્વચિત ગ્રંથ ગ્રંથિ રિહ પ્રયત્નાત ન્યધાઈ મયા. કેમ? માસ્મિન ખલ ખેલ તું. કોઈ ખલ પુરુષ આમાં ખેલ ના કરી જાય એટલા માટે. ચાલો પછી રહ્યા, ત્યાં રહ્યા અને પહેલું બાળક જન્મવાનું થયું. એટલે કંસે છે ને નજર બરાબર ચોક્કસ કરી દીધી. વળી પાછા નારદ આવ્યા. આ નારદને તો હિતકારી કહેવા કે અહિતકારી કહેવા? કંસે કહ્યું કે સાત બાળકો થાય ત્યાં સુધી મને કઈ વાંધો, આપણે તો આઠમાને જ જોવાનું છે. એટલે નારદ શું કહે છે, પણ કયા ક્યાંથી ગણવાનું, કયો આઠમો? અહીંથી ગણો તો આ આઠમો થાય, ને અહીંથી ગણો તો આ આઠમો થાય, ને અહીંથી ગણો તો આ આઠમો થાય. હા, કે વાત તો સાચી છે. એ તો શું કરું? તું જ વિચાર કર કયો આઠમો.
તો એમ કરું કે આઠે આઠ ને મારી નાખો. આ કામ નારદે જ કર્યું કેવાય? આવી સલાહ કોણે આપી? બ્રહ્માના પુત્ર નારદે આપી. પેલી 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 આકાશવાણી થઈ એને ઉતાવળ કરી નાખી. ભાઈ હમણાં તો ચૂપ રહે ને, આ બિચારા સાતને તો જીવવા દે. નહીં, એમાં રહસ્ય છે અને એમાં એનો આધ્યાત્મિક ભાવ છે. અચ્છા, પછી પહેલું બાળક થયું, પહેલું બાળક થયું. સિપાહીઓએ ખબર આપી, આજ દેવકીને બાળક થયું છે. કયું સાયો? બસ હાથમાં પકડીને પછાડીને મારી નાખે, જેલમાં ને જેલ. ફરી બીજું થયું, ત્રીજું થયું, ચોથું થયું, પાંચમું થયું. બાળકો થતા ગયા ને કંસ છે એ મારતો ગયો. હાહાકાર મચી ગયો. પછી છઠ્ઠું છે ને, એને ગર્ભમાંથી લઈને રોહિણીમાં મૂકી આવ્યા. શંકરષણ એટલે એમનું નામ પડ્યું બલરામ. ખ્યાલ આવે છે? બલરામ પાંચમા છઠ્ઠા મહિનાનો હશે કે છે, આને આપણે જીવાડવું છે. લઈને રોહિણીમાં મૂકી આવ્યા. પ્રશ્ન એ થાય કે જો પાંચમા ગર્ભને આવી રીતે ત્યાંથી રોહિણીમાં મૂકી શકાતો હોય તો આ બાકીના બધા મૂકી દો ને. બાકીના બધા છે એને શું કામ મરવા દેવા જોઈએ? કોઈ દિવસ લોકો ગ્રંથના ઊંડાણમાં જતા ઉપર ને ઉપરથી વાંચે રાખો, વાંચે રાખો, વાંચે રાખો, બીજી વાત નહીં. પછી જયારે આઠમો બાળક જન્મવાનો થયો, મેઘલી રાત, વાદળો છવાયેલા, મુશળ વરસાધાર, વીજળીના કડાકા થાય, હાથને હાથ સૂજે નહીં. રાત્રે દેવકીને પીડા ઉપડી, પીડા ઉપડી. પણ જેની નજર સામે પોતાના સાત સાત બાળકો મરાયા હોય એ સ્ત્રીના મનની તમે કોઈ કલ્પના કરી શકો? સ્ત્રી છે ને, એના ઉદરમાં બાળક આવે એની સાથે જ એના અંદર એક પ્રકારની આનંદની લહેરો આવે, એક આનંદની લહેરો. એમાંય જ્યારે કોઈ મહાન જન્મનાર બાળક આવે ત્યારે તો એને એમ થાય, બસ હવે હું ધન્ય છું, મારું જીવન છે એ કૃતકૃત્ય છે, ધન્ય છે. અને એ બાળકને ઉપાડી ઉપાડીને કોઈ મારી નાખે, એના મનો એની મનોવેદના કેટલી થાય, એને પીડા કેટલી થાય. જ્યારે આઠમો બાળક થવાનો ત્યારે દેવકીએ કહ્યું કે તમે કોઈ પણ ભોગે મારા આ બાળકને બચાવો. હું શું કરું એમ? એને કોઈ પણ ભોગે બચાવો. બસ હઠ પકડી. વસુદેવને થોડીક આક્રોશ પણ કર્યો, તમે પુરુષ છો, હિંમત કરો, કંઈક કરો. ત્યારે જોયું રાતના બરાબર 12 વાગે જન્મ થયો. હવે શું કરવું? તો જોયું તો દરવાન બધા સુઈ ગયેલા. રોજના હવે કેટલા વર્ષ થઈ ગયા? 8 બાળકો જન્મે એટલે ઓછામાં ઓછા 10-12 વર્ષ તો થાય, 15 વર્ષ તો થાય. 15 વર્ષથી ચોકી પહેરો કરતા કરતા લોકો પછી ઉપેક્ષા કરે. વસુદેવે જોયું કે દરવાન જે મૂક્યો છે ને એ બિલકુલ અડીને સૂતો છે. એના ગજવામાંથી ચાવી કાઢી ખેંચી લીધી, તાળું ખોલ્યું અને બાળક છે એને ટોપલામાં લીધો, પાછો દરવાજો બંધ કર્યો, નીકળી ગયા. આનું નામ શું કહેવાય? આનું નામ કહેવાય હિજરત. જન્મતાની સાથે હિજરત. કોઈને મોટા થઈને હિજરત કરવાની થાય, આ તો જન્મતાની સાથે. ક્યાં જવું? એક આશા છે, એક સામા કિનારે મારો એક મિત્ર રહે છે અને આ મિત્ર મને આ ટાઈમે જરૂર મદદ કરશે, એને ખાતરી છે. આ આટલા મુશળધાર વરસાદમાં જવું તો કેવી રીતે જવું? ભાઈ તો નીકળ્યા. જમનાએ માર્ગ આપ્યો, શેષનાગની ખાણ ઉપર થઈ ગઈ. સામા કિનારે જ્યારે પહોંચ્યા હશે ત્યારે કલાક બે કલાક તો થયા હશે, બે તો વાગી ગયા હશે. બારણું ખખડાયો તો નંદ નીકળ્યા. નંદે કહ્યું, અરે કોણ? તો કે હું વસુદેવ. તમે તો જેલમાં છો? કે હા, જેલમાંથી આવ્યો છું, જેલ તોડીને આવ્યો છું અને તારે મને મદદ કરવાની છે. કંસના સામે કોઈ મદદ કરે એની કેટલી હિંમત હોય તો મદદ કરે. કારણ કે એક તરફ રાજસત્તા હોય ને બીજી તરફ રાજનો ગુનેગાર હોય, રાજના ગુનેગારને તમે મદદ કરો. પણ નંદે હિંમત કરી, તું ચિંતા ના કર, બોલ તારે શું છે? જો આ મારો બાળક જન્મેલો છે અને આને બચાવો છે.
આ લાખો નો નહીં કરોડો નો ઉદ્ધાર થવાનો છે, તારણહાર થવાનો છે. એના પાછળ લાખ મરી જતા હોય તો મરી જવા દો છે, પણ આને ના મરવા દઈશ, કારણ કે આ લાખો નો ઉદ્ધારક છે. તો ધંધે કયું ઉભા રહે? હમણાં થોડો ટાઈમ પહેલા જ મારી સ્ત્રીને બાળકી જન્મી છે અને સ્ત્રી બેભાન જેવી પડી છે, એટલે એ બાળકી હું તને આપી દઉં છું, તું જઈને ત્યાં મૂકી દેજે. એટલે મારે હું જશોદાને કહી દઈશ કે તને આ લાલો જન્મ, બરાબર. આનું નામ શું કહેવાય? યોગાનુયોગ. યોગાનુયોગ. કેટલીક ઘટનાઓ દૈવી ઘટનાઓ હોય છે, અને દૈવી ઘટનાઓને શું આપણે સમજીએ? માનો કે તમારે મુંબઈ જવું છે, અહીંથી નીકળ્યા આવ્યા તરત જ બસ મળી ગઈ, આણંદ ઉતરી આવ્યા તરત જ ટ્રેન મળી ગઈ, ટ્રેનમાં સારી જગ્યા મળી ગઈ, પડોશી સારા મળી ગયા, એક પછી એક તમને બધું સારું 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 મળવા લાગે, ત્યારે આપણા હૃદયની અંદર એક પ્રકારનો આનંદ થાય કે નહીં આજે કંઈક બધું સારું દેખાય છે. હવે કેટલીક વાર એવું થાય કે બધું ઊંધું જ થાય, અહીંયા બસ ચૂકી ગયા અને પછી બીજી ગાડીમાં કંઈ બેસવા ગયા તો બેગ નીચે રહી ગઈ. હવે આણંદ પહોંચ્યા ખબર પડી બેગ તો ત્યાં રહી ગઈ, હવે પાછી પાછા પાસપોર્ટ એમાં દોડો પાછા, હેરાન હેરાન થઈ જાઓ. એટલે પાછા આવ્યા, પાછા આવ્યા તો એ દેવકી તો ઊંઘ્યા જ કરે છે. અરે પેલો સિપાહી છે ને, એ સિપાહી તો ઘસઘસાટ ઊંઘ્યા જ કરે છે. ધીરે ધીરે દરવાજો ખોલ્યો, પછી લોક બંધ કર્યું, ચાવી એના ગજવામાં મૂકી દીધી, અને પેલું જે બાળક બાળકી લાવેલા એ પછી મૂકી દીધી. સવારે કંસને ખબર પડી, કંસને ખબર પડી આઠમું બાળક જન્મ્યું છે, એટલે કંસ છે ને ધસમસ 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 કરતો, જેની જરૂર હતી એ, જેની જરૂર હતી એ જ આજ આવ્યું છે. દરવાજા ખોલ્યા અને લાવ બાળક લાવ, ત્યારે દેવકી કહે છે આટલું આટલું બાળક મને રહેવા દે, તું મારો વીર છે, તું મારો ભાઈ છે. આજ સુધી એવી કોઈ ઘટના નથી ઘટી કે બેનના બાળકોને ભાઈએ મારી નાખ્યા હોય, એવું કોઈ જગ્યાએ ખાસ કંઈ બન્યું સાંભળ્યું નથી. ને તું બે ભાઈ છે, બેનના બાળક મારી નાખે છે, મારે એને જોઈએ. આજ આ આઠમું બાળક જ મારો કાળ છે. ખેંચી લીધું, જોયું તો આ તો બાળકી છે. વિચારમાં પડી ગયો કે આ કેવી વાત છે, એ તો કાળ જન્મવાનો હતો, આ તો સ્ત્રી છે. મૂંઝાયો, ગૂંચવાયો, પણ જે હોય તે હાથ ઊંચો કર્યો, જોરથી પછાડું, ખોદે ખોદા નીકળી જાય, બસ પછી મને કોઈ મારનાર દુનિયામાં રહેશે. જ્યાં હાથ ઊંચો કર્યો ત્યાં એક બીજી ઘટના ઘટી. પેલી બાળકી છે ને હાથમાંથી છટકી અને આકાશમાં જઈને કહે છે, એ મૂરખ, તું મને શું મારતો હતો? તને મારનારો તો બ્રજમાં કિલકિલારીઓ કરે છે, પણ આ બીજી ગડબડ કરી ના કરી, આવું કહેવાની શી જરૂર હતી? તમે જરાક તો વિચાર કરો, આવું કહેવાની જરૂર શું હતી? એ કહેવાનું પરિણામ શું આવ્યું કે આખા વ્રજના બધા બાળકો મરાવી નાખ્યા. હવે જો આવું ના કહ્યું હોત તો કંસને એમ થાત કે ચાલો મેં આઠમું બાળક છે એ મારી નાખ્યું, વાત પતી ગઈ. આ બીજા બિચારા નિર્દોષ બાળકો જે મરી ગયા એ તો મર્યા હોત, પણ મોટા ભાગે આપણે એક પ્રવાહમાં દોડનારી પ્રજા, પ્રવાહમાં દોડનારી પ્રજા ઊભી ના રહી શકે, ઉભી નહીં રહીને પાછું ના જોઈ શકે, જે પાછું ના જોઈ શકે ને એ પછી એનું સિંહાવલોકન કરી શકે. સિંહાવલોકન કોણ કરી શકે? જે દોડનારી ઢાળ ઉપર દોડનારી પ્રજા ના હોય, એ ઉભી રહે, પાછું વાળીને જોવે, સિંહાવલોકન કરે અને પછી વિચાર કરે કે આવું હોય ખરું, આ પેલી બાળકી છે એને આટલી ઉતાવળ કેમ કરી? આ ત્રણ ભૂલો સમજાય છે, ત્રણ શંકાઓ સમજાય છે. અને પછી તો તમે જાણો છો કે કંસે ઓર્ડર કરી દીધો, હુકમ કરી દીધો કે જેટલા વ્રજમાં નવા જન્મેલા બાળકો હોય એ બધાને ગામે ગામ ફરી ફરીને મારી નાખવામાં આવ્યા, પણ છતાંય જેને મારવો હતો એ બચી ગયો, એને મારી શકાયો. શું આ પહેલી ઘટના છે? અને આ પહેલી ઘટના તમને શું કહેવા માંગે છે? ગરમી લાગતી હોય તો પંખા ચલાવે, ચલાવવા છે ના પાડો છો, પણ આ અંદરથી આ છે, ચલાવો ચલાવો, ધ્યાન દો, ચલાવો બધા ચલાવો, તો ધ્યાન દો. ગ્રંથ છે, એ ગ્રંથના ઉપરનો જે ભાગ છે એને શબ્દાર્થ કહેવાય, એનો મધ્યનો ભાગ છે એને ભાવાર્થ કહેવાય,
અને એના ઊંડાણમાં જે ભાગ બેઠેલો છે એને તત્વાર્થ કહેવાય. મોટા ભાગે શું થતું હોય છે, લોકો શબ્દાર્થ સુધી અટકી જાય, બસ ઉપરનો શબ્દ, પછી નીચે ભાવાર્થમાં ના જાય, અને કદાચ ભાવાર્થમાં જાય તો એનાથી નીચે જે તત્વાર્થ છે એમાં જાય. ત્યારે આનો અર્થ શું છે, આનો અર્થ સમજવા જેવો છે, જરા ધ્યાનથી સમજજો. તમારે જો આ બધા અર્થો સમજવા હોય તો આપણા ત્યાં એક કૃષ્ણ ઉપનિષદ છે, જેવા આ ઉપનિષદોની કથા કરીએ છીએ એવું એક ઉપનિષદ છે, કૃષ્ણ ઉપનિષદ. અને કૃષ્ણ ઉપનિષદની અંદર આ બધા રહસ્યો બતાવેલા છે. કલી કંસ એમાં લખેલું છે, આ કંસ કોણ છે, કલી, કલી છે એ કંસ છે. તો આ દેવકી કોણ છે, એની બહેન કેવી રીતે થઈ ગઈ, કે છે દેવી માયા દેવકી. ભગવદ્ ગીતા જોજો, દૈવી માયા દેવકી, જે દૈવી શક્તિ દૈવી માયા છે જેમાંથી દૈવી જીવો ઉત્પન્ન થાય છે એનું નામ છે દેવકી. તો આ કંસ અને આ દેવકી આ બે એ ભાઈ બહેન કેવી રીતે થયા. હજુ એક બીજી બહેન છે અને બીજી બહેનનું નામ છે પૂતના, છે ને, માસી પૂતના મારી માસી થઈ ને, માસી ક્યારે થાય, એ દેવકીની બહેન હોય કંસની બહેન હોય ત્યારે. અરે આ પૂતના, આ દેવકી, આ કંસ, આ ત્રણેય ભાઈ બહેન થયા ને, પૂતના કેવી રીતે માસી કેવી રીતે બહેન થઈ, એટલે લખી દીધું, તમો માયા તામસી માયા, મોહ પમાડનારી જે માયા છે એનું નામ પૂતના. જે માણસને કોઈનો ભય લાગે અને જેને ભય ના લાગે એ ધર્મની સ્થાપના કરી શકે, જેને ભય લાગે ને એ પેટ ભરીને જીવતો રહે, એથી વધારે કશું કરી શકે. કોણ, પછી જીસસ હોય કે બુદ્ધ હોય કે મોહમ્મદ હોય કે કૃષ્ણ હોય, જ્યારે પણ એને ધર્મની સ્થાપના કરવી હોય તો એનામાં જો નિર્ભયતા હોય તો જ એ કરી શકે, નહીં તો કરી શકે. ફફડતો માણસ ઓલાની માફક ફળફળ ફળફળ ફળફળ, પેલો આમ કરશે તો, પેલો આમ કરશે તો, પેલો મારી નાખશે તો, પેલો કલંક લગાડશે તો, અપવાદ ફેલાવશે તો, એવા ડરનારા માણસો કોઈ દિવસ કશું કરી શકે. આ જે દેવી માયાના આઠ પુત્રો છે, એ આઠ પુત્રો કંસને ગમતા, કંસને કલિયુગને શું ગમે છે, કલિયુગને આઠે આઠ ઊંધા દોષ ગમે છે, એટલે આ કલિયુગ છે એ મારી નાખે. જરા બીજી વાત કહું, તો આ દેવી માયાના પતિનું નામ શું છે, વસુદેવ. વસુદેવ, વસુ શબ્દનો અર્થ જાણો છો, વસુ એટલે ધન, અને ધન ઉપરથી, વસુ ઉપરથી આ પૃથ્વીનું નામ પડ્યું વસુંધરા, વસુધા, ધનને ધારણ કરનારી વસુંધરા, વસુધા. આ પૃથ્વીમાં કેટલું ધન પડ્યું છે તમે કલ્પના ના કરી શકો, તમારી ખેતીનો તો છે જ, પણ એ સિવાય બધું અમજ પડેલું છે, એટલે એનું નામ આપણા ત્યાં શાસ્ત્રકારોએ રાખ્યું વસુંધરા. તો અહીંયા પણ નામ રાખવામાં આવ્યું વસુદેવ, ઐશ્વર્યનો સ્વામી, ઐશ્વર્યનો સ્વામી એવો જે વસુદેવ છે એ પેલી દેવકી દેવી માયા સાથે પરણ્યો છે. જરા વિચાર કરજો, તો અહીંયા ઐશ્વર્યનો સ્વામી કોણ છે, આ વસુદેવ કોણ છે, વસુદેવ છે જે દેવી માયાના દ્વારા ઉત્પન્ન થનારા જે, એનું નામ છે સત્વગુણ. શું છે, સત્વગુણ. હવે આ સત્વગુણ અને દેવી માયા બંનેના સંપર્કથી પુત્ર ઉત્પન્ન થાય છે, પણ કલિયુગ છે એને જીવતા રહેવા દેતો. છઠ્ઠું બાળક છે એનું નામ છે બલરામ. ખ્યાલ આવે છે, જરાક તો વિચાર કરો, બલરામનું શસ્ત્ર શું છે, હળ. હે, જેમ ભીમની ગદા એમ બલરામનું હળ છે. હવે હળ લઈને તો લડવા જવાતું હશે, તલવાર લઈને જવાય, ભાલો લઈને જવાય, તીર કમાન લઈને જવાય, આજ સુધી તમે બલરામ સિવાય બીજા કોઈ માણસને હળ લઈને લડવા જતા તમે જોયો કે બલરામ, અને હળ લઈને લડો તો કેવી રીતે લડો, લો શું કે હર કઈ આમ મારો એને કોશ મારો શું કરો, માણસ થાકી જાય શું થાય, નહીં બસ વિચાર જ નહીં કરવા, હરી હરી થવા દો મહારાજ, બીજી વાત નહીં, આ તો મારે 108મી સપ્તાહ છે.
બસ થવા દો, બીજી વાત નહીં. એનું શસ્ત્ર છે એ હળ છે. હે, એટલે જયારે જુઓ ત્યારે પેલો હળ લઈને તો, અને એને શું કર્યું, સંકર્ષણ અહીં દેવકીમાંથી લઈને રોહિણીમાં મૂકી દેવામાં આવ્યું. આજે તો જેવી જેવી પ્રક્રિયા છે, વિજ્ઞાનની જે પ્રક્રિયા છે એ તો માની લેવા આજે તો છે, પણ એ જમાનામાં તો કદાચ એવી પ્રક્રિયા ના હોય, અને હોય તો બાકીના બધાને એવી રીતે કરવું જોઈએ. નહીં, એનો અર્થ એવો નથી. એનો અર્થ શું છે, રોહિણી કોણ છે? જો આ દૈવી માયા છે તો પેલી છે ને એ રજો માયા છે. શું છે? રજો ગુણ રાજસી માયા છે, જેમાંથી સમૃદ્ધિ ઉત્પન્ન થાય છે. હળ એટલે ખેડૂત, હળ એટલે, અને કૃષ્ણનું શસ્ત્ર શું છે? ચક્ર. તલવાર વાળા કૃષ્ણ જોયા હતા, ધનુષ બાણ વાળા જોયા, જયારે જોવા ત્યારે ચક્ર જ. કેમ? આખી સેનામાં જુઓ કેટલા ચક્ર વાળા છે. એ સમયમાં જો ચક્ર અને હળ આ બે આયુધ તરીકે પ્રસિદ્ધ હોય તો બીજા 5-50 સૈનિકો તો એ શસ્ત્રો લઈને ઉભા હોય ને. કૃષ્ણ સિવાય કોઈના હાથમાં નથી ચક્ર, અર્જુનને નહીં, ભીમને નહીં, ફલાણાને નહીં, ફલાણાને, ખાલી કૃષ્ણને જ ચક્ર છે. ચક્રનો અર્થ શું થાય છે? યંત્ર. ચક્રનો અર્થ થાય છે યંત્ર. સમૃદ્ધિ ક્યાંથી આવી? યંત્રમાં હતી. એકના હાથમાં હળ છે ને બીજાના હાથમાં ચક્ર છે. આપણે એ વાતને સમજ્યા નહીં, આપણે એવું જ સમજ્યા બસ માથા કાપવા માટે, માથા કાપવા માટે, નહીં એવો નહીં. ત્યારે આ જે 8 બાળકો છે એ 8 બાળકમાં આઠમો છે એ કૃષ્ણ થયા. બરાબર, જરા શબ્દ ઉપર ધ્યાન દેજો. કૃષ્ણ શબ્દનો અર્થ શું થાય? સંસ્કૃતમાં કૃષ્ણ ધાતુ છે, કર્ષતિ આકર્ષતિ ઇતિ કૃષ્ણઃ, કર્ષતિ આકર્ષતિ ઇતિ કૃષ્ણઃ, જે તમને ખેંચી લે, એના બે અર્થ છે, કૃષ્ણ અને સ્ના. કૃષ્ણ સત્તા અર્થમાં અને સ્ના આનંદ અર્થમાં, બે ધાતુઓ ભેગી થઈ, જેને જોતાની સાથે તમારું મન ખેંચી જાય. મન ખેંચી જવાના કારણો શું છે? સૌંદર્ય. મન ખેંચી જવાના કારણોમાં સૌથી મોટામાં મોટું કારણ શું છે? સૌંદર્ય. એક રૂપાળું બાળક તમે જુઓ, એટલું સરસ રૂપાળું હોય કે તમારું મન ત્યાં ખેંચાશે કે નહીં ખેંચાય? હવે અજાણ્યા માણસનું મન એમાં ખેંચી જાય છે બાળક પ્રત્યે, તો એના દાદાનું ખેંચાય કે ના ખેંચાય? એનો જે દાદો હોય એને તો એ છોકરામાં, એટલે તો આ બેનો કાળા ટપકા કરે, કારણ કે બધાની આંખ ત્યાં. મારા છોકરાને તો જોતા જ બધા આમ આ જોયા જ કરે છે. એટલે કૃષ્ણનો અર્થ થાય છે કર્ષતિ આકર્ષતિ ઇતિ કૃષ્ણ, જે તમને જોતાની સાથે ખેંચી. અકબરના દરબારમાં 9 રત્નો હતા, અને 9 રત્નોમાં એક રત્નનું નામ છે અબ્દુલ રહીમ ખાન ખાના. અબ્દુલ રહીમ ખાન ખાના બહેરામ ખાનનો પુત્ર. હું તમને શું વાત કહું, વિષયાંતર થઈ જાય. બહેરામ ખાન છે ને, અકબર જ્યારે 7 વર્ષની ઉંમરનો હતો ને, ત્યારે હુમાયુ મરી ગયો. એનો બાપ હુમાયુ છે ને મરી ગયો, ત્યારે અકબર લાહોર હતો. બહેરામ ખાન શિયા મુસલમાન અને અકબર છે એ સુન્ની મુસલમાન. બહેરામ ખાન ઈરાનનો, એણે લાહોરમાં માટીની પીઠિકા બનાવીને ત્યાં એને ગાદીએ બેસાડી દીધી. એ જગ્યાએ જ એને ગાદીએ બેસાડી અને એને બાદશાહ બનાવી દીધો. પછી એમ કે દિલ્હી આપણે પછી જઈશું. બહુ મોટો સંઘર્ષ થયેલો. હવે 7 વર્ષનો છોકરો, બહેરામ ખાને બહુ બહાદુરીથી એ છોકરાનું બધું સંભાળ્યું, સાચવ્યું. જ્યારે એ 17 વર્ષનો થયો, 17 વર્ષનો, ત્યારે બેને મતભેદ પડ્યા. અને મતભેદમાં પછી બહેરામ ખાનને કહી દીધું કે તમે હવે કાં તો મક્કા જતા રહો, કાં તો જેલમાં પૂરી દઈશ, આખી જિંદગી જેલમાં રહેવું પડશે. એણે કહ્યું હું મક્કા જતો રહું છું કાયમ માટે. મક્કા જવા નીકળ્યો, પાટણ આવ્યો. પાટણમાં એક અફઘાને એને મારી નાખ્યો, કારણ કે અફઘાનના બાપનું ખૂન એણે કરેલું, એટલે બદલો લીધો. એ મક્કા જઈ ન શક્યો. બહેરામ ખાનની જે પત્ની, એટલે અબ્દુલ રહીમ ખાન ખાનાની જે માતા, અબ્દુલ રહીમ ખાન ખાનાની જે માં વિધવા હતી, એ વિધવા સ્ત્રી સાથે અકબરે લગ્ન કર્યા. એના છોકરા જેવો હોય કે ના હોય? એ 7 વર્ષનો હશે ત્યારે એના ખોળામાં રમ્યો હશે કે નહીં રમ્યો હોય?
એની સાથે લગ્ન કર્યા અને બડી બેગમ તરીકે ઠેર સુધી અકબરની સાથે રહી, બડી બેગમ તરીકે, અને બહુ કામ કર્યું. અને એના છોકરાને સેનાપતિ બનાવ્યો અબ્દુલ રહીમ. તમારે એમની પાસેથી કેટલીક વાતો શીખવા જેવી છે, નહીં તો એમને બદલો લોગ મારી નાખું કે નહીં. આ માણસ છે ને ફારસીનો વિદ્વાન, સંસ્કૃતનો વિદ્વાન, બહુ મોટો સેનાપતિ, એને સંસ્કૃતમાં કેટલાક શ્લોકો રચ્યા, કેટલાક શ્લોકો રચ્યા છે. કોઈએ એમને પૂછ્યું, કૃષ્ણ ભક્ત હતા અબ્દુલ રહીમ ખાન ખાના છે ને, કૃષ્ણ ભક્ત હતા. રત્નાકરસ્તવ ગૃહમ ગૃહિણી ચ પદ્મા કિંદેયમસ્તિ ભવતે જગદીશ્વરાય આભીરવામ નયના હૃતમાનસાય દત્તમ મનો યદુપતે કૃપયા ગૃહાણ. અબ્દુલ રહીમ ખાનખાનાનો શ્લોક છે, કોઈ પંડિત બ્રાહ્મણનો લખેલો નથી. એના ઘણા શ્લોકો છે, એક એક શ્લોક સાંભળવા જેવા. અને એમના દોહરા ઘણા છે, રહીમન, એમાં રહીમન નિજ મન કી વ્યથા મનહી રાખહી ગોય સુની અઠી લઈ હે લોગ સબ બાંટી ન લઈ હે કોઈ. એ સમયની ભાષામાં એને દોહરા બનાવ્યા છે. એને એક જગ્યાએ લખ્યો છે, લખેલું છે દોહરાની અંદર, કે રહીમન જે નાના માણસો છે એને કદી ઉપેક્ષા ના કરવી. જબ કામ પડે જબ સુઈ કો તો ક્યાં કરે તલવાર. હવે સોય બહુ નાની છે અને તલવાર, તમે તલવારની ભયબંધી કરીને સોયને ફેંકી દીધી, પણ જ્યાં સોયનું કામ પડશે ત્યાં તલવાર કઈ કામમાં આવશે ખરી? એમ કેટલીક વાર નાના માણસો કામમાં આવે, મોટા માણસો કશું કરી શકે. બહુ એનું મોટું સાહિત્ય છે. આ શ્લોક સમજવા જેવો છે. રત્નાકરસ્તવ ગૃહમ, કૃષ્ણને કહે છે, હે ભગવાન તમારું ઘર તો સમુદ્ર છે. રત્નાકર એટલે રત્નનો ઢગલો, અંદર બધા રત્નો પડેલા છે. ગૃહિણી ચ પદ્મા, અને સાક્ષાત લક્ષ્મી છે તો તમારી ઘરવાળી છે. કિંદેયમસ્તિ ભવતે જગદીશ્વરાય, હે જગદીશ્વર હવે હું તમને શું આપું? તમે તો રત્નના સમુદ્રમાં બિરાજો છો અને લક્ષ્મી તમારા પગ દબાવે છે. હું તમને ખોટો, ઘણા લોકો નથી આવીને ખોટા પૈસા મૂકી જતા હોત તો કિંદેયમસ્તિ ભવતી જગદીશ્વરાય, કઈ દેવા જેવું તમારી, બધું જ છે તમારી પાસે. પછી યાદ આવ્યું, હા એક વસ્તુ તમારી પાસે નથી. આભીર વામ નયના હૃતમાનસાય, પેલી જે આહિરની છોકરી છે ને, આહિર આભીર એની જે છોકરી છે એને તમારું મન હરી લીધું છે. રાધાએ તમારું મન છે એ આભીર વામ નયના હૃતમાનસાય, એટલે તમે અત્યારે મન વિનાના છો. દત્તમ મનો યદુપતે કૃપયા ગૃહાણ, હું મારું મન તમને આપું છું, એટલે કૃપા કરીને તમે હવે મનવાળા થઈ જાઓ, કારણ કે તમારું મન તો પણ ગયું છે. દત્તમ મનો યદુપતે કૃપયા ગૃહાણ, એનો અર્થ શું થયો ખબર છે? મારું માન અહરનિશ તમારામાં લાગેલું. કેટલી મોટી ઉત્પ્રેક્ષા કરેલી છે, કરેલી છે. એ અબ્દુલ રહીમ ખાનખાનાને કોઈએ પૂછ્યું, એ તમે કૃષ્ણના ઉપાસક કેમ બન્યા? રામના નહીં, ફલાણાના નહીં, ફલાણાના નહીં, અને આ કૃષ્ણના કેમ બન્યા? તો એણે કહ્યું કે એ બધા સીધા છે. રામ ઉભા હોય તો આમ સીધા ઉભા હોય, ઉભા હોય કે ના ઉભા હોય, બધા ભગવાન તમે જુઓ બધા સીધા ઉભા હોય, અને આ કૃષ્ણ છે ને એ વાંકો છે. એનો હાથ વાંકો, પગ વાંકો, માથું વાંકો, બધું વાંકું જ વાંકું. એમ કે ભાઈ સીધાને સીધાનું ભજન કરવાનું હોય કે વાંકાનું કરવાનું હોય? ઉલટા બધા સીધા છે, સીધાનું કરવા જોઈએ. ના ના, એમ કે આ સીધા છે ને એ ખીલીની માફક જો કોઈ જગ્યાએ ખીલી મારો સીધી અને પછી ખેંચો નીકળી જાય, અને જે પેલો વાંકો સ્ક્રૂ છે ને એક વાર લગાવો પછી એ બહાર નીકળે, એમ આ કૃષ્ણ છે એ એક વાર જો કોઈના મનની અંદર પેસી જાય પછી આખી દુનિયા મળીને ખેંચે તો એ નીકળતો. મીરાબાઈના હૃદયમાંથી નીકળ્યો, ચૈતન્યના, નરસિંહના, એટલે હું એને વાંક, એટલા માટે હું એની ઉપાસના કરું. આ તો મેં તમે એને એક બીજી વાત કહી, પણ હવે મૂળ વાત ઉપર આવીએ. પછી શું થાય છે? પછી બધી લીલાઓ થાય છે. લીલાઓ ઘટનાઓ નહીં, ઘટના અલગ ચીજ અને લીલા અલગ ચીજ. તમારા ગામમાં રામલીલા આવી હોય તો એ રામની લીલા કરે, રામની ઘટના ના કરે. એક રાવણ બને, એક હનુમાન બને, એક લક્ષ્મણ બને, બને કે ના બને? એ રાવણને મારે એટલે ખરેખર મારી નાખે, અને ખરેખર મારી નાખે તો ઘટના કહેવાય, તો પોલીસ બોલાવવી પડે.
એટલે પેલો આમ બાણ મારે એટલે પેલો ઢળી પડે. કારણ શું કે આ લીલા કરવી છે. હવે લીલા અને ઘટના બે ના ભેદ ને જો સમજવામાં આવે તો તમે આ વાતને સમજી શકો. લીલા છે એ ઘટના નથી, પણ ઘટના જેવી દેખાય અને ઘટના ના હોય એનું નામ કહેવાય લીલા. એટલે પછી કૃષ્ણ છે ને ધીરે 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 મોટા થઈ રહ્યા છે ને યશોદાના આનંદનો પાર નથી. પછી તો કવિઓએ ઘણા બધા ગીતો બનાવેલા છે, એમાં કંસને ખબર પડી કે નંદ બાવાના ઘેર એક છોકરો છે અને એ મારો આઠમો કાળ હોવો જોઈએ, એને મારવો જોઈએ. હવે શું કરશું? તો કે આપણી બેન છે ને એક બીજી બેન પૂતના, એ પૂતનાને મોકલો. તમે જાણો છો કથા લઈ, આખી કથા મારે કહેવાની નથી. પૂતના ગઈ, બધા છોકરા આમ રમકડા વેચતી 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 વેચતી, એટલે જશોદા છે એને કહ્યું, અરે તમારો લાલો ક્યાં છે? તો કઈ પણ ગાડા આગળ ગોળિયા કઈ બંધ સૂતો હશે. હું રમાડું કે રમાડો, આખું ગામ રમાડે છે. અમારે કઈ છોકરાને સંતાડીને રાખવાનો, આખું ગામ રમાડે છે, રમાડો એમ. અને રમાડતા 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 જે દૂધ ઝેર ચોપડેલું સ્તન દવડાવવા માંડી, એટલે ઝેર એના પેટમાં જશે એટલે મરી જશે, ને હું પછી કંસને જઈને ઇનામ લઈ આવીશ. આ છોકરું છે ને એને એવું દૂધ ચૂસવા માંડ્યું, એવું દૂધ ચૂસવા માંડ્યું કે ઝેર તો એને કઈ અસર ના કરી, પણ પેલી મારવા આવી હતી એ જ મરી ગઈ. જરા તુલના કરો, તમારે ત્યાં આવી બે ઘટનાઓ છે. એક પ્રહલાદ ને અગ્નિમાં લઈને બેસનારી હોલિકા છે, અને અહીંયા પૂતના છે. આ બે એક જ છે. પેલો પ્રહલાદ છે, નાનો બાળક છે, અને સગા બાપે એ પછી એની બેન છે. હે પ્રહલાદ એટલે હિરણ્યકશ્યપુની બેન છે, એને કહ્યું કે તને વરદાન છે કે તું અગ્નિમાં બળીશ ને, એને લઈને બાળી નાખું, એને ખાક કરી નાખું ખોળામાં લઈને. અને જે બાળવો તો એ બળ્યો નહીં, અને જેને જે જીવવાની હતી એ બળી. આ બે ઘટનાઓને સમજો, આ બંને ઘટનાઓ જો તમે એના તત્વાર્થમાં ડૂબકી લગાવો તો તમે પ્રહલાદને સમજો, હિરણ્યાક્ષને સમજો, હિરણ્યકશ્યપુને સમજો, નહીં તો તમે એને ઇતિહાસ માનીને બેસો તો કશું હાથમાં ના આવે. એ પેલી તો આમ જીભ નીકળી ગઈ, આંખો મોટી ફાટી ગઈ, જશોદા આવ્યા, અને આ તો કિલકિલારીઓ કરતા રમી રહ્યો છે, આનંદથી રમી રહ્યો છે, એકદમ છોકરું ઉપાડી લીધું. આ કોણ આવ્યા? આખા ગામમાં વાત ફેલાઈ ગઈ, રાક્ષસી આવી, રાક્ષસી આવી, રાક્ષસ. છોકરા અંતાડી દો, છોકરા સંતાડ, હવે કઈ ચિંતા નથી, મરી ગઈ હતી, હવે કોઈ છોકરાને કશો વાંધો આવવાનો. ત્યારે કોણ છે? આ જે પૂતના છે એ પૂતનાનો અર્થ થાય છે કંસની બેન છે. કંસ એટલે કલિયુગ, અને કલિયુગની કઈ બેન છે? તો તમો વૃત્તિ, તમો વૃત્તિ, તામસી વૃત્તિ, જે ભોગ પ્રદાન કરનારી છે. એનું કામ છે ઝેર મિશ્રિત ભોગો આપવાનું, અને ઝેર મિશ્રિત ભોગો આપે એટલે કૃષ્ણ મરી જાય. પણ કૃષ્ણ મરતો એ મારનારી મરી જાય છે. ચાલો થોડાક મોટા થયા, ગાડું છે ને ગાડામાં નીચે પારણું કરેલું ને સુવાડેલા, એમાં એક સખટાસુર આવ્યો. સખટાસુર આવ્યો, મારી નાખો આને. સખટાસુર ને મારી આમ પગ આમ કર્યો, ગાડું છે ને મરી. કેમ આવું નામ કેમ રાખ્યું? સખટાસુર. પછી અઘાસુર આવ્યો, અઘાસુર બહુ લાંબો બહુ વિશાળ, એને મારી નાખ્યું. બસ કૃષ્ણને તમે જોશો તો બચપણથી જ મારવાનું કામ શરૂ કર્યું છે. અસુરો જ અસુરો ને મારવું જ મારવું, બીજી કઈ વાત. અઘાસુરને મારી નાખ્યો. આ સખટાસુર કોણ છે? પણ એના પહેલા મુદ્દાની વાત કહીશ તો તમને બધી આગી વાત સમજશે. કૃષ્ણને તમે જો કોઈ વ્યક્તિ સમજતા હો તો આ ઘટનાઓ છે, લીલા નથી પણ ઘટનાઓ છે. પણ કૃષ્ણને તમે કોઈ અધ્યાત્મમાં ઘટાવવા માંગતા હો તો આ બધી આ લીલાઓ થઈ જશે. ત્યારે કૃષ્ણ શું છે? પ્રેમ. કૃષ્ણ એટલે પ્રેમાવતાર કૃષ્ણ, પ્રેમ. ભગવાન જ્ઞાનથી પ્રગટે, વૈરાગ્યથી પ્રગટે, ત્યાગથી પ્રગટે, શૌર્યથી પ્રગટે, પ્રેમથી પ્રગટે. ખ્યાલ આવે છે? કોઈ જગ્યાએ શૌર્ય, આપણને એમ લાગે કે ઓહ આટલી બધી વીરતા. કોઈ જગ્યાએ ત્યાગ, બિલકુલ ત્યાગ જ ત્યાગ, વૈરાગ્ય જ વૈરાગ્ય. આ બધું ખરું,
પણ સૌથી મૂર્ધન્ય ગુણ કયો છે? મૂર્ધન્ય ગુણ છે પ્રેમ. પ્રેમ પછી કોઈ બાકી રહેતું નિર્દ્વંદ છે. એટલે કૃષ્ણનો અર્થ થાય છે પ્રેમ. અને સુફી જે છે ને, એ સુફીઓ એક જ વાક્યમાં ઈશ્વરની વ્યાખ્યા કરે છે, લવ ઇઝ ગોડ, લવ ઇઝ ગોડ, ગોડ ઇઝ લવ. જે પ્રેમ છે ને એ જ ભગવાન છે, પ્રેમ જ ભગવાન છે. ઉપનિષદ વેદાંત છે, વેદાંતને પૂછ્યું શું ભગવાન એટલે શું, જ્ઞાનમ બ્રહ્મ, જે જ્ઞાન છે એ જ બ્રહ્મ છે. હવે જ્ઞાન છે એ બ્રહ્મ છે અને પ્રેમ છે એ બ્રહ્મ છે, બેમાં ફરક શું રહેશે? જ્ઞાન મસ્તિષ્કનો ગુણ છે અને પ્રેમ છે એ હૃદયનો ગુણ છે. જ્યાં તમે કૃષ્ણને ભગવાન માન્યા એટલે પ્રેમને ભગવાન માન્યો એટલે તમારી એકદમ લાગણીઓ ભાવનાઓ છોડો મારશે, કારણ કે પ્રેમમય છે. તમારી નસે નસમાં આ જે આનંદની છોડો જે ઉછળવાની, એનું નામ છે રાધિકા. રાધા એટલે આહલાદીની શક્તિ. કોઈ સ્ત્રી નથી, કોઈ સ્ત્રી નથી, આહલાદીની. કારણ કે પેલો પ્રેમ છે એટલે પ્રેમ અને આહલાદીની શક્તિ એ બેને આપણે પરણાવ્યા, સજોડે બનાવ્યા છે. જો આ મુદ્દો તમારો સમજમાં આવ્યો તો તમે ઠેઠ સુધી આ બધી લીલાઓને સમજી શકશો. તો પ્રેમને મારનાર કોણ છે? પ્રેમને મારનાર પહેલા પૂતના છે. કંસે મારવાનો પ્રયત્ન કર્યો પણ કંસ એને મારી શક્યો. પછી એને મારનાર કોણ છે? એને મારનાર છે પૂતના. પૂતનાને મારી નાખી. પૂતના કોણ? ભોગ પ્રદાયની તમો વૃત્તિ, એ મરી ગઈ, તામસી વૃત્તિ ખલાસ થઈ ગઈ. હવે આ પ્રેમ છે એ પ્રેમને ફરી બીજા બધા અસુરો આવવાના એક પછી એક. એમાં પહેલો અસુર આવ્યો અઘાસુર. અઘાસુરનો અર્થ સંસ્કૃતમાં થાય છે અઘ એટલે પાપ. અઘનો અર્થ થાય છે પાપ. બસ પાપ એ મોટો અસુર છે, લાંબો અસુર છે. પ્રેમને કોણ મારે છે? પાપ. એટલે એ અઘાસુરને મારે છે. અર્થાત હવે એનું નિષ્પાપ જીવન, હવે એના જીવનમાં કોઈ પાપ રહેતો, પાપ મારી નાખ્યું, પાપ વૃત્તિને મારી નાખી. પછી તો બધા ઘણા અસુરો આવે છે, હું તમને ઘણી ચર્ચામાં નહીં લઈ જો, મુદ્દામાં જ લઈ જઈશ. એક બકાસુર આવે છે, આવે છે કે નહીં? બે ચાંચો આમ કરીને ફાડીને ફેંકી દીધો, બસ માર જ માર કરે છે. આ બકાસુર કોણ છે? બક બગલું, અને બગલાનો અર્થ શું થાય છે? ઢોંગ, દંભ, આડંબર. પ્રેમના માર્ગમાં, ઉપાસનાના માર્ગમાં, ભક્તિના માર્ગમાં મોટામાં મોટો આ દુશ્મન છે. કયો દુશ્મન છે? ઢોંગ. તમને ઢોંગ કરવાનું મન થાય, કારણ કે ઢોંગ પૂજાય છે, સત્ય પૂજાતું નથી. સત્ય તવાય છે, નોંધ કરજો, સત્ય પૂજાતું નથી, સત્ય તવાય. તવાય એટલે જાણો છો, જેમ સોનીના ત્યાં હોય ને, એ સોનું છે ને, એ સોનાને ભઠ્ઠીમાં નાખે ને, એને તાવણી. સત્ય તો હંમેશા તવાય જ, અને ઢોંગ પૂજાય છે, દંભ પૂજાય છે. ઓ ચાલો ચાલો, એમ કે બહુ મોટા મહાત્મા આવ્યા છે. ઢોંગ પૂજાય છે, સત્ય પૂજાતું નથી. સત્ય તો તાવણીમાં મૂકે. એટલે તમારે એક એક ઇતિહાસ જોઈ જજો, જેટલા સત્યવાદી થયા. સત્યવાદી હરિશ્ચંદ્ર હોય ઓછી તાવણી થઈ. સત્ય તવાય છે. એટલે સત્યના માર્ગે વધારે ચાલનારા ઢોંગના માર્ગે વધારે ચાલનારા? ઢોંગના માર્ગે. સત્યના માર્ગે લોકો ચાલે, બહુ હિંમત ના કરી શકે. આ બકાસુર છે ને એ ઢોંગ છે. માણસમાં થોડીક આધ્યાત્મિક વૃત્તિ આવે, થોડીક ઉપાસના વૃત્તિ આવે, થોડીક ભક્તિભાવ આવે એટલે લોકો એને માન આપે, લોકો એની પૂજા કરે. આખા ભગતને નામ સાંભળ્યું હશે આખો. એણે એક બહુ સરસ વાત લખી છે. એણે કહ્યું કે હું ભજનમાં ગયો પહેલી વાર ભજનમાં ગયો, પણ એ છેટે બેઠેલો. લોકો ભજન ગાય ને હું સાંભળું, મને બહુ આનંદ આવે, બહુ આનંદ આવે, પણ હું ભજનમાં જવા લાગ્યો ને એટલે લોકોએ મારું નામ ભગત પાડ્યું. કે તો ભજનમાં જાય ને એટલે નામ ભગત પાડ્યું. એટલે ભગત પાડ્યું એટલે મને એક પાશીર અહંકાર થયો. કેટલો થયો? પાશીર અભિમાન થયો. આપણે ભગત, એમ ભગત કહીને આવો ભગત, આવો ભગત, આવો ભગત. પછી બન્યું એવું કે એક વાર બધા બેઠેલા અને પેલો ભજન ગાનારો છે ને એ નહીં આવેલો,
કોઈ સારંગ ગાનાર હોય ને એ નહીં આવેલો. એટલે કોઈએ કહ્યું ભાઈ કોઈ ગાતું હોય આવડું તો આવો ને, જરા આગળ આવો ને. મને આગળ બોલાવ્યો ને મને હાથમાં એક તારો આપ્યો ને પછી મેં ભજન ગાયું. મેં ગાયું, લોકોએ વખાણ કર્યા, હા બહુ સરસ ભજન, બહુ સરસ ભજન. એટલે પેલું જે પાશેર અભિમાન હતું ને એ શેર થયું, પાશેર માંથી શેર થયું. પછી તો મને એમ જ થવા લાગ્યું કે આપણે ભજનમાં જવું, અને જઈને હું બેઠો હોઉં પછી મનમાં એમ થયા કરે ક્યારે મને બોલાવે, ક્યારે મને બોલાવે. આ લોકો માઇક નથી છોડતા, એનું કારણ તમે જાણો છો. તમારે બધાને ઘણાને ગાવા હોય પણ જેને લીધું હોય એ પછી છોડે. મને ક્યારે બોલાવે, ક્યારે બોલાવે, ક્યારે બોલાવે. અને જયારે બોલાવે ને ત્યારે તો મનમાં નક્કી કરીને આવ્યો કે આજ તો ચાર પાંચ સંભળાવી દેવા છે, એક નહીં ચાર પાંચ સંભળાવી દે, કારણ કે પેલું શેર થયું છે. પછી તો લોકોને મારા ભજન બહુ ગમવા લાગ્યા, બહુ ગમવા લાગ્યા. તો પછી લોકોએ કહ્યું કે નહીં નહીં, ઓ ભગત તમે જાજમ ઉપર બેસો એ બરાબર નહીં. મને પછી ગોદડા ઉપર બેસાડ્યો, ગાદી જેવું ખરી અને ગોદડા ઉપર બેસાડ્યો. તો તોલા માંથી મણમાં ગયું, પછી તો મણ પૂરું થઈ ગયું. હા હવે ગોદડા ઉપર રોજ બેસાડતા હોય ને એક દિવસ નીચે બેસાડો તો. તોલા માંથી મણમાં ગયું, કેટલી સરસ વાત લખેલી. આનું નામ સંત વાણી છે, એનું નામ છે સંત વાણી, સંત વાંગમય. અને પછી તો બસ, અમારા ઘણા એવા હોય છે કે પછી ગોદડું સાથે જ લઈને ફરતા હોય. એક તમારે ત્યાં આવીને ગોદડું હોય કે ના હોય, એટલે ગાદી તકિયા બધું સાથે ને સાથે લઈને, પોતે પોતાની મેળે બિછાવવાનું, પોતાની મેળે રાખવાનું, પપકા બંધન. એટલે લોકો એમ જાણે તોલા માંથી મણમાં ગયું. આ બકાસુર છે. કયો સુર છે? બકાસુર છે. બધા આવા ઘણા અસુરો છે, પણ એ બધી બધી વાત કરું તો આ તો ઠીક છે, આજે જન્માષ્ટમીનો છે. પણ તમે કૃષ્ણલીલા રહસ્ય જરૂર વાંચજો, તો તમારી આખી આંખ ઉગડી જશે. આ બધી ઘણી ઘણા ઘણા અસુરોને માર્યા, ઘણા અસુરોને માર્યા. પછી એકવાર બન્યું એવું કે બધા ગેડી દડો રમે, ગેડી દડો રમે. અને રમતા રમતા ગોવાળિયાએ શરત કરેલી કે જેના હાથી આ દડો જમનાજીમાં પડશે એને એ દડો લાવી આપવો પડશે. બરાબર, હવે કહો કોના હાથે દડો પડે, તમે વિચાર કરો કોના હાથે પડે. કૃષ્ણે મારે જોરથી ગેડીને જઈને પડ્યો કાલિંદીના ધરામાં. બધા ગોવાળિયા કહે લાવી આપો, લાવી આપો. હા લાવી આપો, તમે ચિંતા ના કરો. ત્યારે પેલા બધા કહે છે, કેટલાક લોકો કહે લ્યા રવા દો, એની માને ખબર પડશે મરી જશે. ત્યાં તો પેલો હજાર ફણ વાળો નાગ રહે છે, સર્પ રહે છે, કરડી ખાશે. ગોવાળિયા કહે છે ના નથી જોતો, તો નથી જોતો કે ના હું તો લાવી જ આપીશ. બસ કદમના ઝાડ ઉપર ચડ્યા, જાણો છો, અને કદમના ઝાડ ઉપરથી માર્યો, ભૂસકો માર્યો ને જય નીચે. હવે નીચે શું છે? નાગ ઊંઘેલો છે અને નાગણીઓ પગ દબાવે છે, બેઠી બેઠી સેવા કરી રહી છે નાગણીઓ. અને બાળકને જોયું ને એકદમ મુગ્ધ થઈ ગયું. ઓહો હો, જળ કમળ છાંડી જા ને બાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે. જળ કમળ છાંડી જાને બાળા. હવે આ બાળો તો કઈ એવો જીવો તેવો તો છે નહીં. રંગે રૂડો રૂપે પૂરો, દિસંતે કોડીલો કોડામણો, તારી માતાએ કેટલા જન્મ્યા, તેમાં તું અડખામણો. કોઈ અડખામણો લાગે છે, નહીં તો અહીં તારી મા તને આવવા દે. મારી માતાએ બેઉ જન્મ્યા, તેમાં હું નટવર નાનડો, જગાડ તારા નાગને મારું નામ કૃષ્ણ. લાખ સવાનો હાર આપું, આપું તુજને દોરીઓ, એટલું મારા નાગથી છાનું, આપું તુજને. કઈ સમજણ પડી? એ નાગણો એ ઘરમાં ચોરી કરીને આપતી હતી, સમજ્યા? આપું તુજને ચોરીઓ. એટલે પેલો કે છે ના હો, મારે કઈ હારે નથી જોતો અને તારો દોરીઓ નથી જોતો, બસ મારે તો આ નાગ સાથે લડવું છે. પછી ચરણ ચાંપી મૂછ મરડી, નાગણે નાગ જગાડ્યો. એને નાગને જગાડવા માટે, હવે તમે કોક તો વિચાર કરો, ચરણ ચાંપી, એને પૂંછડું હોય ચરણ હોય, નાગણો બેડી બેડી પગ દબાવે છે. ખ્યાલ નતો કીધું ખેડૂતનો, કુકડો કુકડા ઈંડું આપ્યું. વકીલો વકીલો લડી પડ્યા અંદર અંદર, પણ પેલા શબ્દ ઉપર તો ધ્યાન દો. તમારે લખવું હોય તો એવું લખવું જોઈએ કે નાગણો બધી ભેગી થઈને પૂંછડું દબાવતી હતી. આ તો ચરણ ચાંપી, નાગને પગ હોય ખરા? એ તો સરિસૃપ જાનવર છે, પગ વિનાનું જાનવર છે. પણ પેલો કે છે આમાં કોઈ કોઈ જરા કોઈ જોનારો છે કે બધા
હરી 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 હરી, બસ થવા દો બીજી વાત. નાગણે નાગ જગાડ્યો, ઉઠો ને બળવંત કોઈ બારણે બાળક, મેવ બળિયા બાથે વળિયા. કોક નાગને બાથે વળાય ખરું? જરાક તો વિચાર કરો, એને તો ડંખ મારે પતી ગયો, માં ક્યાં આપણે બાથે ક્યાં વળવાનું હતું, એ તો આઈને આઈને ફટ દઈને એક ડંખ મારી દે, પતી ગયો. આ તો મહા ઝેર જેવો છે. કૃષ્ણે કાળી નાગનાથીઓ, અને પછી તો પેલી નાગણીઓ છે ને એ બધી કરજોડી વિનતે, વિનવે સ્વામી મૂકો અમારા કંથને, અમે અપરાધી કઈ ન સમજ્યા, ના ઓળખ્યા ભગવંતને. રત્ન ભરી થાળ મોતીડે શ્રી કૃષ્ણને રે વધાવ્યા, ને નરસૈયાના નાથ પાસેથી નાગણે નાગ, નાગણે કૃષ્ણ પછી છોડી દીધું. જા, શરત એટલી છે, કઈ નહીં રહેવાનું. આ કાલિંદીના દરામાં આ પેલા કિનારે ચાલ્યો જા. હવે નાગ છે એ પોતાની પત્નીઓ સાથે, નાગણીઓ સાથે પેલા કિનારે. હવે આ લીલા છે કે ઘટના છે, જરાક વિચાર કરો. દડો છે, દડો કાલિંદીના ધરામાં પડ્યો. હે, ત્યારે તો નર્મદા ઉપર બાંધ નહીં બંધાયેલા, એટલે નર્મદામાં પાણી છે ને એ જોર જોરથી વહેતું હોય, અને દડો પડે એટલે આમ આમ વહેવા લાગે, તરત જ ડૂબી જાય. લોખંડનો તો દડો નહીં હોય ને, કપડાનો જ હોય, દોરડીનો હોય, તો પડતાની સાથે થોડો વહે હોય એટલે આગળ જાય, પણ આ તો તરત જ ડૂબી ગયો. એટલોય નહીં, એથી આગળ છે કૃષ્ણ છે એ ડૂબકી મારવા એને ધરામાં પડવા માટે કદમ વૃક્ષ ઉપર ચડ્યા. ભાગવતમાં બે ત્રણ વાર કદમ આવે છે. વસ્ત્ર હરણ કરવા માટે કદમ વૃક્ષ ઉપર, અને કાલિંદીના ધરામાં પડવા માટે પણ કદમ વૃક્ષ ઉપર. તો કદમ વૃક્ષ ઉપર કેમ ચડ્યા? નીચે ભૂસકો મારવા માટે. અમારે ત્યાં એવું લખેલું છે, નદી તીરે જય વૃક્ષા પરગે શુકામિની, મંત્રીહીના રાજા ન શીઘ્રમ નશ્યંતી ન સંશય. આ ત્રણ માણસો નષ્ટ થઈ જાય. નદીના કિનારે રહેલા ઝાડ, નદી તીરે જય વૃક્ષા, કારણ કે રેલ આવે કિનારો ખાંપી નાખે, વૃક્ષો બધા અંદર પડી જાય. એટલે ખરેખર પ્રવાહ જે હોય ને, પ્રવાહથી તો કિનારો દૂર હોય ને ઝાડ દૂર હોય, અહીં તો બિલકુલ કિનારા ઉપર ઝાડ છે. પ્રવાહની પાસે કદી ઝાડ ભાગ્ય જ હોય. નદી તીરે જય વૃક્ષા પરગે શુકામિની, અને સ્ત્રી છે પણ આખો દિવસ બીજાના ઘરમાં ભટક્યા કરે છે, પોતાના ઘરમાં પગ વાળીને રહેતી. દુકાનદાર દુકાને નથી બેસતો, અને બધે ભટક્યા કરે છે. અહીં પાન ખાય છે, પણ એ સિગરેટ પીવે છે, પણ એ વાતો કરે છે. હવે એની દુકાન સમજી જ લેવાની કે આ ઉલાડ્યું જ થવાનું છે. અને આ સ્ત્રી છે એનું નામ જ ગૃહિણી છે, ઘરને પકડીને રાખે એનું નામ ગૃહિણી છે. હવે ઘરમાં બેસવાની જગ્યાએ, ઘરમાં રહેવાની જગ્યાએ આખો દિવસ આ ઘર પેલું ઘર ખીખી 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 એમ સમજવાનું કે આ લાંબો ટાઈમ એને દાંપત્ય સુખ ભોગવવાની. પરગે શુકામિની, મંત્રીહીના રાજા ન, રાજા છે પણ મંત્રી એને બુદ્ધિ આપનાર કોઈ ચાણક્ય નથી, કોઈ પ્રભાશંકર પટ્ટણી નથી, કોઈ મુંજાલ મહેતા નથી. રાજા નષ્ટ થઈ જશે. શીઘ્રમ નિશ્યંતી ન સંશય, આ પડ્યા. તમે જરાક એથી આગળ ચાલીને જુઓ કે આવડું મોટું છોકરું, હે, માખણ ખાઈ ખાઈને આ કઈ દુબળું પાતળું તો છે નહીં, કે આ મધ્યાહન ભોજનમાં બે ટુકડા ખાઈને માડ જીવતું હોય એવું તો કઈ છે નહીં. એટલે માખણ ખાઈ ખાઈને હૃષ્ટ પુષ્ટ થયેલું ગલોલા જેવું, એ જયારે એની અંદર પડે તો પાણી કઈ હાલે કે ના હાલે, આમ આમ મોજા ઉઠે કે ના ઉઠે, ભાઈ તો ઊંઘ્યા છે પેલા નાગ તો, એ નાગ તો પાણીમાં ઊંઘતો હશે. કોઈ કોઈ પ્રાણી શાસ્ત્ર નો જાણકાર હોય એને પૂછી જજો, નાગ પાણીમાં ના રહી શકે, થોડોક ટાઈમ રહી શકે, કારણ કે એ માછલી નથી કે પાણીમાંથી ઓક્સિજન મેળવી લે, એને ડોકું બહાર કરવું જ પડે. આ તો પોતાનું આખું ઘર બનાવીને જાણે નીચે બસ રહે છે, અને પેલી નાગણીઓ છે એ પગ દબાવે છે. કોઈને કંઈક તો વિચાર કરવો છે કે ના અમારે કઈ વિચાર કરવો, અને એ જાગતો નથી. હવે આ નાગણીઓ છે ને, એ નાગણીઓ એને એને કહે છે, તું પાછો જતો રે, પાછો જતો રે, પાછો જતો રે, પાછો જતો રે. પછી તો લડ્યા ને બધું થયું. આ શું છે, આ લીલા શું છે, વાતને સમજજો. જુઓ આપણા ત્યાં બે ગતિઓ બતાવી છે, બે ગતિઓ બતાવી છે. ઉર્ધ્વ ગતિ, નીચેના જે કમળ છે ને, એ નીચેના કમળ પાર કરતો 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 એક કમળ ભેદન કર્યું, બીજું કમળ, ત્રીજું આ ચક્ર ભેદન કરતો કરતો યોગી છે ને ઉપરના કમળમાં પહોંચે, એને ઉર્ધ્વ ગતિ કહેવાય. ઉર્ધ્વ પહોંચ્યા પછી એ ભૂસકો મારીને નીચે જાય. ઉર્ધ્વ ગયા પછી આ જે ઉપરની જનારી નાડી છે, સુષુમ્ના નાડી,
એ કદમ વૃક્ષ છે. એ શું છે? પ્રાણ ત્યાં ઊંચે ચડાવે છે. શતમ ચૈકાચ હૃદયસ્ય નાડ્ય. અને ત્યાં પહોંચ્યા પછી યોગી છે ને એ નીચે ભૂસકો મારે છે. જે નીચે ભૂસકો મારે છે તો પેલો નાગ છે ને એ બેઠેલો છે. હવે નાગ કોણ છે? કાલિંદી નો ધરો કોણ છે? આ મન છે, કાલિંદી નો ધરો છે. અને પાંચ જે ઇન્દ્રિયો છે એની પાંચ નાગણીઓ છે. ખ્યાલ આવે છે? આ મન ને હજાર ફણો છે. કેટલી ફણો છે? હજાર. હજાર ફણો પર આમ પેલી પાછો નાથી દીધો. એનો અર્થ એક ભગવાન વાયર લઈને ગયા હશે, પાછા તાબાનો વાયર લઈને ગયા હશે. તે હજાર ફણો એના માથા ઉપર પગ મૂકીને ઉભા છે. મન છે ને એ ઝેરી નાગ છે. અને ઝેરી નાગ છે એટલે આ હૃદય રૂપી કાલિંદીના ધરામાં એ પડ્યો છે. અને આખા વ્રજને ઝેર ઝેર બનાવી દીધું છે. મનના ઝેરે ઝેર ઝેર થઈ ગયું છે. બધું ઝેરમય થઈ ગયું છે. આ જે ઝેરી મન છે એને મારવાનું નથી, એનું સ્થળાંતર કરવાનું છે. એની જગ્યા માત્ર બદલાવી નાખવાની. તો એને નાથી નાખો, એને નાથી કાઢો, પછી પેલા કિનારે મોકલી દો. બસ એ જ મન હવે મિત્ર થઈ ગયું. કાલ સુધી જે ઝેર ફેલાવતું હતું એ મન હવે અમૃત ફેલાવનારું થઈ ગયું. એની નાગણીઓ સાથે આ પાંચ જે ઇન્દ્રિયો છે એ એની નાગણીઓ છે. પછી ઘણી વાતો છે. આ તો મેં પ્રસંગ હતો એટલે થોડીક વાત તમને કહી. બાકી એને કહેવા બેસી એની રાસલીલા, એના વસ્ત્ર હરણની કથા, એની બીજી બધી કથાઓ, આ બધી કથાઓ છે એ લીલા કથા છે. અને જો આ લીલા કથા તમને સમજાય તો તમને એમ ખ્યાલ આવે કે આ કૃષ્ણ છે એ પરબ્રહ્મ પરમાત્મા. ઉપનિષદ જેને એક બ્રહ્મ કહે છે એ એક બ્રહ્મનું સગુણ સાકાર રૂપ પ્રેમ છે. બ્રહ્મ પ્રેમમય છે, બ્રહ્મ જ્ઞાનમય છે, બ્રહ્મ તેજોમય છે, બ્રહ્મ શૌર્યમય છે. અનંત ગુણો છે, અનંત શક્તિ છે. એમાંના એક ગુણને લઈ અને આપણે આકાર બનાવીએ છીએ. કૃષ્ણનો જે આકાર બનાવ્યો એ પ્રેમનો, એટલે રૂપ રૂપ. હસનમ મધુરમ રુદનમ મધુરમ મધુરાધિપતે રખિલમ મધુરમ, માધુર્ય જ માધુર્ય. આ બતાવવા માટે અને એને એમ સમજાવવા માટે આપણે એને જન્મ નથી કહેતા, પ્રાકટ્ય કહીએ છીએ. શું કહીએ છીએ? પ્રાકટ્ય. પ્રગટવું, ભયે પ્રગટ કૃપાલા, પ્રગટ કૃપાલા. અને પ્રાકટ્યનો અર્થ શું થાય છે? જે હોય પણ દેખાય નહીં, જે હોય પણ દેખાય નહીં. અને પછી જયારે એ દેખાતું થાય ત્યારે એનું નામ પ્રાકટ્ય કહેવાય. એટલે આજે અષ્ટમીના દિવસે આ પ્રેમરૂપી પરમેશ્વર છે એ પ્રગટ થયા. એટલે કૃષ્ણ એટલે પ્રેમાવતાર. રાધા કોઈ સ્ત્રી નથી, પણ રાધા એટલે આહ્લાદીની શક્તિ. અને ગોપીઓ એ કોઈ સ્ત્રીઓ નથી, એ વેદની ઋચાઓ છે. 16,000 ઉપાસનાની ઋચાઓનું નામ છે ગોપીઓ. આ બધું અધ્યાત્મ છે. જો તમે આ અધ્યાત્મને બરાબર સમજી શકો તો તમે ઉપનિષદની સાથે તમારો તાળો બેસાડી શકો. એનો એ પરમાત્મા, એનો એ બ્રહ્મ કૃષ્ણ થઈને પ્રેમાવતાર રૂપે થઈ અને આપણને પ્રગટ રૂપમાં આપણને દેખાય છે. એટલે આ બધી બહેનો જ્યારે ભજન ગાય ને બધા પ્રેમના જ ભજન ગાય ગાય છે. જ્ઞાન વૈરાગ્યના નહીં, ત્યાગ વૈરાગ્યના નહીં, બધા પ્રેમના જ ભજન ગાવાના. કારણ કે કૃષ્ણ છે એ પ્રેમાવતાર છે. એટલે વધારે ચર્ચા નહીં કરું, આટલી ચર્ચા ઘણી થઈ ગઈ. ઓ કૃષ્ણ કનૈયા સદગુરુદેવ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.